नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे कांचन वृंदावनेश्वरी गौरांगी श्री वृंदावनेश्वरी वृषभानुसुते वृषभानुदेवी प्रणमामि हरि प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी असत देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे राम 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 हरे हरे राम हरे राम राम हरे हरे। हरे कृष्णा सबने हरे धन्यवाद। कृष्ण। हरे कृष्ण कनेक्टिविटी बहुत पुअर है। कीजिए। हरे कृष्ण प्रभु हरे दादा कृष्ण। दंडवत प्रणाम। हरे कृष्ण। નેટવર્ક ઇશ્યુ બહુ આવે છે ને આજે. સોરી ઓકે પ્રભુજી, દંડવત પ્રણામ। કનેક્ટિવિટી બહુ પુઅર છે ગામમાં. હા હા બરાબર. આપ નથી ને અત્યારે ગુજરાત છે ગામમાં ને? છું ને એટલે કનેક્ટિવિટી બહુ પુઅર છે. ઓકે ઓકે કાંઈ વાંધો નહીં ચાલો. કીર્તિ પ્રભુજી આપને કોસ્ટ બનાવી દઉં છું. ઓકે તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 8મા અધ્યાયનો પહેલો વિભાગ એટલે કે પ્રથમ વિભાગ. નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત ભગવદ્ ગીતાના આપણે ઓનલાઈન સમજવાનો કોર્સ એમાં લેવલ 2માં આપણે આપ સૌનું સ્વાગત છે. અને એ પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છે. 7 અધ્યાય આપણે અત્યાર સુધી કવર કરેલા છે. છેલ્લા 14 દિવસથી દરેક અધ્યાય આપણે 1-2 દિવસમાં કમ્પ્લીટ કરીએ છીએ. અને આજે એ પ્રમાણે 8મો અધ્યાયનો પ્રથમ વિભાગ લેશું અને પછી કાલે આપણે બીજો વિભાગ લેશું. એટલે કે જે પ્રમાણે એક્સ્ટ્રા લેવલ 2ના ક્લાસીસ લેવામાં આવેલા છે તો કાલે આપનો કહી શકીએ કે બી મારી સાથેની અત્યારની જે સફર છે લેવલ 2માં આપણે પૂર્ણ થશે. અને પછીથી આ ગ્રુપ જે બેચ છે આપણે જે સાંજના જે જિગ્નેશ પ્રભુજી લેશે બેચ એની સાથે મંગળ અને બુધવાર અઠવાડિયામાં 2 દિવસ એની સાથે મર્જ થઈ જશે. એટલે કે આજે આપણે હશે આજે શનિવાર બરાબર અને રવિવાર. એટલે કે પછી એક દિવસ વચ્ચેનો આપણે ગેપ પડશે સોમવારનો દિવસ અને મંગળવારે પછી આપણે 9મો અધ્યાય જિગ્નેશ પ્રભુજી સાથે પોતે શરૂ કરશું આ બધા. અને સોમવારથી આ બધાને જાણ હશે આપણો નવો 44મો બેચ પણ શરૂ થાય છે લેવલ 1નો. તો જેને એ કહી શકીએ કે ભાઈ ડેફિનેટલી રિપીટર તરીકે તો આ બધાને જ અવસર છે, તક છે જ આપ જોડાઈ શકો છો. પણ ડેફિનેટલી આપના જાણીતામાં કોઈ ભાઈ બંધુ હોય, કોઈ મિત્રો હોય કે કોઈ પરિચિત વ્યક્તિ હોય એ બધાને આપણે પ્રચાર અથવા પ્રસારના રૂપમાં આપ જણાવી શકો છો કે જેથી કરીને આપણે વધારે ને વધારે આ લાભ આપણે જે નમનિષ્ઠા દાસ પ્રભુજી આપણે આ યજ્ઞ આરંભો છે ઓનલાઈન ભગવદ્ ગીતાને સમજવાનો એને આપણે વધારે પ્રત્યે બધા તરફ આપણે પહોંચાડી શકીએ, લોકોને લાભ મળી શકે. તો આજે આપણે અધ્યાય 8નો પ્રથમ વિભાગ લેશું અને એવી રીતે આ 6 વિભાગમાં વિભાજિત થયેલો છે 8મો અધ્યાય. એટલે કે આજે આપણે પહેલો, બીજો અને ત્રીજો 3 વિભાગ લેશું જેમાં આપણે ટોટલ 1 થી લઈને 13 શ્લોક સુધી કવર કરશું. અને કાલે આપણે 14 થી લઈને 28 એટલે કે 15ના શ્લોક છે એ આવતીકાલે આપણે કવર કરશું. તો આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. પહેલા, બીજા, ત્રીજા અને ચોથા શ્લોકમાં પ્રથમ વિભાગમાં આપણે અર્જુનના પ્રશ્નો જોશું અને ભગવાન શ્રી કૃષ્ણનો શું જવાબ આપે છે એ આપણે જાણશું. તો સૌ પ્રથમ પહેલા અને બીજા શ્લોકમાં અર્જુનના પ્રશ્નો હોય છે. પહેલા શ્લોકમાં અર્જુન 5 પ્રશ્નો પૂછે છે અને બીજા શ્લોકમાં અર્જુન બીજા 3 પ્રશ્નો પૂછે છે. તો પહેલા શ્લોકમાં જે અર્જુન 5 પ્રશ્નો પૂછે છે એ આપણે જોઈએ. અર્જુને પૂછા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? આત્મા શું છે? સકામ કર્મ શું છે? આ ભૌતિક જગત શું છે?
તથા દેવતાઓ શું છે? કૃપા કરી આ બધું મને સમજાવો. હજી અર્જુન અહીંયા અટકતો નથી. હજી બીજા શ્લોકમાં અર્જુન બીજા 3 પ્રશ્નો પૂછે છે. પેલા આપણે અર્જુનના પ્રશ્નો જોઈ લઈએ, પછી ભગવાન શ્રી કૃષ્ણ જે જવાબ આપે છે આપણે જોઈશું. તો બીજા શ્લોકમાં જે અર્જુન 3 પ્રશ્ન પૂછે છે કે હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? તો આ જે અર્જુન 8 પ્રશ્ન પૂછે છે, આમાં જોઈ શકીએ છીએ કે ભાઈ પહેલા 7 પ્રશ્નોનો ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અને ચોથા શ્લોકમાં જવાબ આપે છે, અને 8મો પ્રશ્ન જે આપણા માટે કહી શકીએ કે બહુ મહત્વનો પ્રશ્ન છે. કારણ કે આપણે જે ગઈકાલે 7મો અધ્યાય કવર કર્યો, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને છેલ્લે બતાવે છે કે અંતકાળે પણ આવી ભાવનામાં જો એ હોય તો મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે આખી જિંદગી જે કાંઈ પણ કર્યું હોય, પણ માની લ્યો અંતકાળે પણ આપણે શુદ્ધ મનથી અને ભગવાનને અને કેવળ ભગવાનને યાદ કરે તો પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક સરસ મજાનો શોર્ટકટ આપે છે કે ભાઈ એ મને પ્રાપ્ત કરી શકે છે. તો આ કેટલું પોસિબલ છે અને કેવી રીતે પોસિબલ છે અથવા શક્ય છે, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં બતાવે છે. અને આપણા માટે 8મો પ્રશ્ન જે છે અર્જુનનો બહુ જ અગત્યનો પ્રશ્ન છે. અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રશ્નના જવાબમાં રૂપમાં 5માંથી લઈને આપણે કહી શકીએ કે ભાઈ છેલ્લા 28મા શ્લોક સુધી આપણને આ બધું જ સમજાવે છે કે કેવી રીતે અને ક્યારે આપણે ભગવાનનું સ્મરણ કરીએ તો ડેફિનેટલી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો જે પ્રમાણે અર્જુન આ પ્રશ્ન પૂછ્યો આપણા માટે બહુ મહત્વનો છે, અને ભગવાન શ્રી કૃષ્ણ પણ એટલું વિસ્તૃત રૂપે આપણને બતાવે છે. ત્રીજા અને ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એના 7 પ્રશ્નો હતા એના સંક્ષિપ્તમાં જવાબ આપી દે છે. તો હવે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં જવાબ શું આપે છે. એની પહેલા જેમ આપણે દર વખતે જોઈએ છે કે ભાઈ ગઈકાલનો અધ્યાય જે આપણે કવર કર્યો અને આજનો અધ્યાય જે છે આપણી બે વચ્ચે કનેક્ટિંગ લિંક શું છે. તો ગઈકાલના અધ્યાયમાં જેમ આપણે 29મો અને 30મો શ્લોક હતો, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધા શબ્દોનો ઉપયોગ કરે છે. એટલે કે એ પછી ઉપર અર્જુનને પ્રશ્ન થાય છે, જેમ કે બ્રહ્મ, પછી અધ્યાત્મ, કર્મ, અધિભૂતા, અધિદેવ, અધિયજ્ઞ, પ્રણયકાલે. એટલે કે આ બધા શબ્દો જે ભગવાન શ્રી કૃષ્ણે કીધેલા હતા એના ઉપરથી પછી અર્જુન પ્રશ્ન પૂછે છે કે આ બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, કર્મ શું છે, અધિભૂતા શું છે, આ અધિદેવ શું છે, અધિયજ્ઞ શું છે, અને પ્રણયકાલે કેવી રીતે આપનું સ્મરણ કરી શકાય. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં જવાબ આપે છે કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહેવાય છે. એટલે કે જે બ્રહ્મ જે છે એના ઘણા બધા અલગ અલગ અર્થો બી થાય છે આપણા શાસ્ત્ર પ્રમાણે. બ્રહ્મ એટલે કે ખાલી ભગવાનની આપણને નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જે શક્તિ અથવા જ્યોતિ છે એ નહીં, પણ આ બ્રહ્મના આ રીતે અલગ અલગ પણ સંદર્ભ થાય છે. આપણે જેમ હોય તો ગુજરાતીમાં આપણે કોઈ પણ શબ્દ હોય, એક શબ્દના 2-3 મિનિંગ થતા હોય. ક્યારેક કયો મિનિંગ આપણે સમજવો એ પ્રમાણે આપણી સમજ ઉપર અથવા વિવેક બુદ્ધિ આપણે વાપરીને એને સમજવું જોઈએ. તેવી જ રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્મની પરિભાષા આપે છે કે અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહેવાય છે, અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા તો આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. તો પેલા જે પ્રમાણે ભગવાને બધા જવાબ આપ્યા આપણે જવાબ જોઈ લઈએ. પછી એક આપણે લાસ્ટમાં ટેબલના રૂપમાં જોશું કે અર્જુનના જે પ્રશ્નો હતા એને ભગવાન એનો સંક્ષિપ્તમાં કેવી રીતે બધા જવાબ આપ્યો આપણે એ સમજશું. હવે ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એના બીજા પ્રશ્નોના આગળ જવાબ આપે છે અને કહે છે, એ દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત અથવા તો ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. આ પ્રકૃતિ જેમાં આપણે અત્યારે સૃષ્ટિમાં જેમાં આપણે જીવીએ છીએ એ કન્ટિન્યુઅસલી ચેન્જિંગ છે. આપણે કહી શકીએ કે કોન્સ્ટન્ટ કોઈ દી રહેતી નથી. જેમ કે પૃથ્વી પણ શું છે એની ભ્રમણ કક્ષામાં કન્ટિન્યુઅસલી ફરી રાખે છે. તો એવી રીતે આ પ્રકૃતિમાં પણ છે ને ક્ષણે ક્ષણે, એટલે કે સેકન્ડનો બી નાનો ભાગ હોય ને એને ક્ષણ, એટલે કે દરેક ક્ષણેમાં કંઈક ને કંઈક પરિવર્તન આવતું જ રહેતું હોય છે. ઘણીવાર આપણને ખબર પડે, ઘણીવાર આપણને ખબર ન પડે. આપણે જેમ કે માની લો કોઈ એક જગ્યાએ રહેતા હોઈએ ઘણા વર્ષોથી, તો આપણને જે બધા નાના નાના ચેન્જીસ હોય એટલા બધા ખબર ન પડે. કોઈ એક વ્યક્તિ એક જગ્યાએ રહેલો હોય અને માની લો 10, 15, 20 વર્ષ પછી ત્યાં આવે પાછો, તો આપણને શું કે ઘણું બધું ચેન્જ લાગે છે, અહીંયા ઘણું બધું ડેવલપ થઈ ગયું છે, ઘણું બધું પરિવર્તન થઈ ગયું છે. એ પ્રમાણે આપણને વર્તન થાય કે નહીં, આપણને કથન કરે કે નહીં. તો ડેફિનેટલી ક્યારેક કોઈક ચેન્જીસ આપણને નજરમાં આવે, કોઈક ચેન્જીસ આપણને નજરમાં ન આવે. પણ પ્રકૃતિ જે છે એ કન્ટિન્યુઅસલી ચેન્જિંગ જ છે. સમય હંમેશા ચેન્જીસ થતો રહે છે આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. એટલે કે બધા દેવી દેવતાઓ જે છે એ ભગવાનમાં સમાયેલા છે, ભગવાન થકી જ છે,
ભગવાનના અંગ રૂપે જ છે અને ભગવાને જેમને શક્તિઓ આપેલી છે, જે શક્તિઓ દ્વારા જે લોકો એની શરણાગતિ લે છે, દેવી દેવતાઓને પૂજે છે, એના દ્વારા બધા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા દેવી દેવતાઓ એના ભક્તોની ઈચ્છાઓ પૂરી કરે છે. આ બધી ચીજ આપણે ગઈકાલે જે 7મો અધ્યાય લીધો એના સંદર્ભમાં આપણે આ બધું કવર કરેલું હતું કે દેવી દેવતાઓ કોણ છે અને ભગવાન શ્રી કૃષ્ણની સ્થિતિ શું છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ અથવા તો યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. હવે આમ જોવા જઈએ ને તો આ જે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા છેલ્લે કહે છે ને આપણને ઓલરેડી પહેલા કીધેલું છે. તમને ખ્યાલ છે કે આ શ્લોકમાં ભગવાને કીધેલું છે આ ચીજ આપણને? યજ્ઞના સ્વામી તરીકે યાદ આવે છે કોઈને? હરે કૃષ્ણ. સૂર્યદેવ સર્વભૂતાનામ. હા હા બરાબર. ત્રીજા અધ્યાયમાં પણ આવેલું છે ને, ત્રીજા અધ્યાયમાં 5.59. 5.29 5મા અધ્યાયના 29મા શ્લોકમાં છે ને, ભોક્તારામ યજ્ઞ તપાસ્યામ સર્વલોક માહેશ્વરમ. એટલે કે ડેફિનેટલી જે પ્રમાણે પણ કીર્તિ પ્રભુએ જણાવ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણા બધામાં હૃદયમાં રહેલા છે અને એ યજ્ઞોના સ્વામી છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે બધા યજ્ઞોનો અને બધાના આપણે કાર્યોનો આપણે હું પેલો ભોગતા છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે આપણા હૃદયમાં પરમાત્મા રૂપે ભગવાનનો વાસ છે અને જે કાંઈ પણ આપણે યજ્ઞ કરીએ છીએ, યજ્ઞની પરિભાષા પણ આપણે સરસ રીતે જાણી ગયા છે કે કલયુગમાં યજ્ઞ એટલે કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો નામ જપ એ જ એકમાત્ર યજ્ઞ જે છે જે આપણે સરસ રીતે કરી શકીએ છીએ અને એમાં જ આપણે પારંગત થવું જોઈએ. અને ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે ને યજ્ઞનો સ્વામી છું, એટલે કે કહેવાનો મતલબ શું છે કે આપણા હૃદયમાં રૂપે બેઠેલા ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા રૂપે બેઠેલા આપણે જે કાંઈ પણ કરીએ છીએ ને બધી ચીજો નિહાળે છે. કોઈ ચીજ એવી નથી કે જે ભગવાનને ખબર નથી. ઇવન આપણે કાર્ય કરીએ એ તો ભગવાનને ખબર જ છે, પણ સાથે સાથે આપણે મનથી પણ કોઈ ચીજ વિચાર્યું હોય ને, ભલે આપણે કાર્યમાં પ્રવૃત્ત ન કર્યું હોય પણ આપણા મનમાં પણ કેવી ઈચ્છાઓ બધી જાય છે એ પણ ભગવાનના જાણકાર છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5માથી લઈને 8મા શ્લોકમાં આપણને બતાવશે કે કેવી રીતે જે અર્જુનનો 8મો પ્રશ્ન હતો ને કે પ્રયાણ કાલે આપણે હું કેવી રીતે સ્મરણ કરી શકું, યાદ કરી શકું તો ભગવાનને પ્રાપ્ત થઈ શકે. એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 5મા, 6ઠા, 7મા, 8મા શ્લોકમાં આપણને ડિટેલમાં સમજાવશે કે મરતી વખતે આપણે કયા ભાવથી કેવી રીતે આપણે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. તો સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય મૃત્યુ સમય કેવળ શબ્દ એ બહુ મહત્વનો છે, એટલે કે કેવળ એટલે ફક્ત અને ફક્ત બીજું કાંઈ નહીં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સિવાય બીજી કોઈ ચીજનું ચિંતન નથી કરવાનું. ફક્ત અને ફક્ત કેવળ અને કેવળ જો ભગવાનનું ચિંતન કરીએ, સ્મરણ કરીએ, ભગવાનને યાદ કરીએ શુદ્ધ ભાવથી, તો કહે છે કે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે, એટલે કે દેહ ત્યાગ કરે છે, તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. ભગવાનની પ્રકૃતિને પામવો શું? એટલે કે ભગવાનની પ્રકૃતિ કેવી છે ગઈકાલે જે આપણે જાણ્યું હતું? કોણ કહેશે? હરે કૃષ્ણ. ભગવાનની પ્રકૃતિ કેવી છે? યાદ કરો. ગઈકાલનો આપણે 7મા અધ્યાયમાં જ કવર કર્યું હતું, 13મા અને 14મા શ્લોકમાં લીધેલું હતું. લ્યો હિન્ટ આપી દઉં છું આપને. સચ્ચિદાનંદ. જી શૈલેષ પ્રભુજી શું કહો છો આપ? સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ બરોબર છે. ઓકે, પણ 13મા 14મા શ્લોકના સંદર્ભમાં આપણે શું સમજ્યા? આપનો જવાબ સાચો છે, બરાબર છે, પણ અહીંયા ભગવાનની પ્રકૃતિ પામે છે એનો મતલબ શું છે? આપણે ભગવાનના ધામમાં જવાનું. ભગવાનના ધામમાં જવું, બરાબર. એ તો એન્ડ રિઝલ્ટ થવાનું જ છે, આપણે ભગવાનના ધામમાં જવાનું. ગુણાતીત અવસ્થા. બરાબર. નિરંતર ભગવાનની પ્રભુની પ્રકૃતિ ગુણાતીત કેવી છે? અવસ્થા. પ્રકૃતિમાં ગુણાતીત અવસ્થા, પરા અને બરોબર. પરાશક્તિ દ્વારા થાય છે. હા. બરાબર. 13મા અને 14મા શ્લોકમાં આપણે શું જાણ્યા હતા કે ભગવાન શ્રી કૃષ્ણ ગુણાધીશ છે અને ગુણાતીત છે, અને આપણે જે છીએ ગુણાધીન છીએ. એટલે કે ભગવાનની પ્રકૃતિ ગુણાધીશ અને ગુણાતીત તરીકે છે. એટલે કે જ્યારે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને મારી પ્રકૃતિને પામે છે, એટલે કે ડેફિનેટલી આપણે ભગવાન જેવા નથી થઈ જતા, પણ ભગવાનની જે પ્રકૃતિ છે ને, દીપિકા માતાજી પણ કહે છે હિતેચ્છુ છે, નિરાકાર તેમજ આકાર છે. ઓકે, બરોબર.
તો ડેફિનેટલી અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો તાત્પર્ય શું છે કે મારી પ્રકૃતિને પામે છે, એટલે કે મારા ટાઈપનું નેચર થઈ જાય છે, એટલે કે ગુણાતીત અથવા ગુણાતીત અવસ્થા સુધી આપણે પહોંચી શકીએ છીએ. અને સાથે સાથે ડેફિનેટલી આપણે ભગવાનને પણ ધામમાં પહોંચીએ છીએ. અને આપણે શું છે, ભગવાનના જેવો આપણે સ્વભાવ કેળવીને ગુણાતીત કેળવીને ભગવાનની પ્રકૃતિને પામે છે, એમ ભગવાનનો કહેવાનો અહીંયા તાત્પર્ય છે. અને આની સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગેરંટી આપે છે કે એમાં લેશ માત્ર સંદેહ નથી, એટલે કોઈ પણ વિધાઉટ એની ડાઉટ, કોઈ પણ જાતના કિંતુ પરંતુ વગર ભગવાન શ્રી કૃષ્ણ આપણને એશ્યોરન્સ આપે છે કે મરતી વખતે જો કેવળ અને કેવળ મારું સ્મરણ કરશે ને તો ડેફિનેટલી એ મને પામશે, એટલે કે ભગવાનના ધામને પામશે, ગુણાતીત થશે અને ભગવાનની એ રીતે પ્રકૃતિ પામશે, એટલે કે ભગવાનને પામવા સુધી પહોંચી શકશે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આ ચીજ આપણે કેવી રીતે કરવી જોઈએ, પણ એના સંદર્ભમાં એની પહેલા આપણે જાણીએ કે આ ચીજ આપણા માટે પોસિબલ છે શું? મરતી વખતે આપણે કેવળ અને કેવળ ભગવાનને યાદ કરી શકીએ? આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે ભાઈ મરતી વખતે જે માણસ મરતો હોય એના મનમાં કેટલા બધા વિચારો આવતા હોય છે. કોઈ કે ભાઈ મારા સીએ ને બોલાવો, ડોક્ટરને બોલાવો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને બોલાવો, એડવોકેટને બોલાવો, મારે વિલ ચેન્જ કરવી છે, મારે આમ કરવું છે, મારી આ મિલકતમાં આનું પાકી નામ રહી ગયું છે, મેં આને આપેલું છે, આ પ્રમાણે મારે હવે ઓછું આપવું છે, આ મારી સેવા સારી કરી છે તો મારે એને વધારે આપવું છે. કોઈ આવા કોઈ માની લો બીજા કોઈ વ્યક્તિ હોય તો કે ભાઈ મારે આ જગ્યાએ જવાની ઈચ્છા છે, મારે આ ખાવાની ઈચ્છા છે, મને છેલ્લી મોમેન્ટે આ ચીજ બનાવી દે બહુ બેટા, તારા હાથની મને બહુ ભાવે છે, હું ખાઈને જવા માંગુ છું. આવા કેટલા બધા આપણને હોય. આખી જિંદગી મારે આને મળવાની ઈચ્છા હતી, એક કામ કરી આવી નથી શક્યો તો મને ફોનમાં તો વાત કરાવી દે. હવે તો વિડીયો કોલને બધાની ઉપલબ્ધિ છે એટલે આપણે કે ને એકવાર મને વિડીયોમાં વાત કરાવી દે, વિડીયો કોલ લગાડી દે. એટલે કે આવી રીતે આપણે જોઈએ છીએ કે મરતી વખતે પણ છે ને આપણને કેટલી બધી આવી અનેક પ્રકારની ઈચ્છાઓ હોય છે. એક રીતે જો જોવા જઈએ ને તો માણસનો છે ને સ્વભાવ એવો છે ને કે આખી જિંદગી જે કાંઈ પણ કર્યું હોય ને પણ મરતી વખતે એને તમે કોઈ પણ આવા 2 સવાલ પૂછો ને તો એ તરત તમને ના પાડશે. ઇવન જિંદગી હોય ને ત્યારે પણ એને તમે પૂછો ને તો ત્યારે પણ એ તમને ના પાડશે. ક્યાં 2 પ્રશ્નો છે કે માની લો કોઈ વ્યક્તિને તમે કહો કે તારે હમણાં મરવાનું છે, મરવા માટે તું રેડી છો? તરત કહેશે ના ના, હજી તો મારે બાકી છે, હજી તો મારે આમ છે, હજી તો મારે આ કરવાનું બાકી છે, હજી તો ટાઈમ છે મારે, હજી તો મારી ઉંમર ક્યાં છે, એટલે કે તરત ના. પછી પણ એને તમે પ્રભુજી કહેશો હવે અચ્છા હવે એવું છે ને કે હવે ભગવાન એમ કહે ને કે હું તમને લેવા આવું છું, તો જે કૃષ્ણ ભક્તિમાં હશે ને એ કહેશે કે હા ભગવાન તમે જ્યારે આવો ત્યારે હું રેડી છું આવવા માટે, પણ તમારી ભક્તિમાં લિંક રાખો અને તમારી શરણમાં લઈ લો. હવેના જો જે કૃષ્ણ ભક્તિમાં હશે ને એ એવું જ કહેશે. ડેફિનેટલી માતાજી આપની વાત બરાબર છે, પણ આવા લોકો કેટલા થયા છે અત્યારે? આપણે લોકો અત્યારે આગળ વધી રહ્યા છે લેવલ 2, લેવલ 3, લેવલ 4 બધામાં, અને આપણને આ પૂરેપૂરું જ્ઞાન થઈ ગયું છે કે ભાઈ આપણે પોતાની જાતને મરવા માટે હંમેશા તૈયાર રાખવી જોઈએ. અને જેમાં ભગવાનનો બોલાવો આવે તો કહી શકીએ કે નથિંગ લાઈક ધેટ. આપણે ભાગ્યશાળી છીએ અને કાલે હંમેશા કાલે આપણે જે અમે લોકો મળ્યા હતા ને, કાલે હું ગઈ હતી ત્યાં મંદિરે જે આપણે આવેલા છે ને જય પટાકા ગુરુજી આપના, હા તો એ જ વાત કરતા હતા કાલે કે તમે કૃષ્ણ ભક્તિમાં કેટલા રહો છો, કેટલા લિંક રહો છો, એના પરથી તમને મોક્ષ મળશે. તો એના વિશે જ કાલે બધું સમજાવતા હતા. સાચી વાત છે. સરસ માતાજી. ખરેખર ઓકે, જો ડેફિનેટલી કંઈક એવું સારું જ્ઞાન હોય તો આપણે ક્લાસ પતે ત્યારે શેર કરજો અમારી સાથે, તો અમને પણ એનો લાભ મળે. પ્રભુજી. તો ડેફિનેટલી આ રીતે આપણે જાણીએ છીએ કે મરતી વખતે આપણને આવા કેટલા પ્રશ્નો હોય છે. અને બીજો પ્રશ્ન એ છે કે ભાઈ માની લો તમે કોઈ વ્યક્તિને કહેશો તારે 100 વર્ષ જીવવું છે, તો પણ તમને કહેશે ના ના એટલું લાંબુ કોણ જીવે, એટલું બધું મારે લાંબુ જીવવાની ઈચ્છા નથી. એટલે કે આ 2 પ્રશ્નોનો તમે જોજો, કોઈ પણ વ્યક્તિને તમે ગમે ત્યારે પ્રશ્ન પૂછો હંમેશા એનો ના જ જવાબ મળશે તમને. 100 વર્ષ જીવવું છે તો કે ના, હમણાં મરવું છે તો કે ના. અને મરતી વખતે તો શું છે હંમેશા એને કંઈક ને કંઈક થોડો ઘણો સમય અથવા વખત જ માંગવાની વધારે ઈચ્છા હોય છે. જે પ્રમાણે જયશ્રી માતાજીએ કીધું એમની વાત બરોબર છે. જ્યારે આપણે આવું સંપૂર્ણ રીતે જ્ઞાન કેળવેલું હોય છે, આપણી સમજ એ રીતે આપણે કેળવી લઈએ છીએ અને એ જ્ઞાનમાં આપણે આગળ વધીએ છીએ ને ત્યારે આપણને સમજાઈ જાય છે કે ભાઈ આ શરીર તો એક દિવસ આજે નહીં તો કાલે જવાનું જ છે. બધા એ વસ્તુઓ જાણે છે પણ શું એના માટે તૈયારી નથી કરતા. પણ આપણે આ જ્ઞાનમાં જ્યારે વધીએ છીએ ત્યારે આપણે એના માટે પછી આપણે તૈયારી કરવાની ઇમિડિયેટ શરૂ કરી દઈએ છીએ, આપણું ભાતું બાંધવાની આપણે શરૂઆત કરી દઈએ છીએ. તો આવો જ એક પ્રશ્ન છે ને યક્ષ પૂછે છે પાંડવને. તો આપણે એ સ્ટોરી લઈએ પહેલા થોડી ઘણી આગળ.
અને એ સંદર્ભમાં આપણે સમજી શકશું કે ભાઈ આપણે કેવી રીતે આપણું પણ અત્યારે ભાતું બાંધવું જોઈએ અથવા તો કેવી રીતે મૃત્યુ માટે આપણે આપણી તૈયારી કરવી જોઈએ. મારા ખ્યાલથી લેવલ 1 માં આપણે આ બધા લઈએ છીએ સ્ટોરી, તેમ છતાં અત્યારે થોડીક આપણે ડિટેલમાં લઈ લઈએ. ત્યારે એકવાર જ્યારે પાંડવ લોકો વનવાસમાં હતા, એ લોકોને પાણીની તરસ લાગે છે, ત્યારે નજીકમાં એક તળાવ હતું, ત્યાં એ લોકો પાણી પીવા જાય છે. એમાં શું છે, સૌથી પહેલા આપણે નકુલ અને સહદેવ પાણી પીવા જાય છે, તો ત્યાં યક્ષ હોય છે. યક્ષ એટલે કે યમરાજના આપણે. એ કહે છે કે ભાઈ પહેલા મારા પ્રશ્નનો તમે જવાબ આપો, પછી તમે આ તળાવનું પાણી પી શકશો, નહીં તો તમે મૂર્છિત થઈ જશો. તો એવી રીતે નકુલ અને સહદેવ શું છે, એ યક્ષ મહારાજને આપણે પ્રશ્નની જવાબ આપવાની દરકાર કરતા નથી અને સાંભળવાની પણ એટલી દરકાર કરતા નથી. અને આપણે કહી શકીએ કે ભાઈ એ પ્રમાણે એવોઇડ કરે છે અથવા ઇગ્નોર કરે છે અને પાણી પીવાનો પોતે પ્રયાસ કરે છે. તો જે પ્રમાણે યક્ષે કીધેલું હતું કે પ્રશ્નનો જવાબ નહીં આપો પહેલા તો આપ મૂર્છિત થઈ જશો. એ લોકો મૂર્છિત થઈ જાય છે. થોડી વાર પછી અર્જુન જાય છે કે આ લોકો કેમ ન આવ્યા નકુલ ને સહદેવ? તો અર્જુનને પણ એ જ રીતે પ્રશ્ન પૂછે છે, એ પણ બેદરકાર કરે છે, એ પણ મૂર્છિત થઈ જાય છે. પછી ભીમ જાય છે, ભીમ પણ એ રીતે બેદરકાર કરે છે અને પછી પોતે પણ મૂર્છિત થઈ જાય છે. હવે યુધિષ્ઠિર મહારાજ બેઠા બેઠા ત્યાં ચિંતા કરે છે કે ભાઈ મારા બધા ભાઈઓ એક એક કરીને ગયા, પણ કોઈ કેમ હજી સુધી ઘણી વાર થઈ ગઈ, હજી સુધી પાછા ન આવ્યા. યુધિષ્ઠિર મહારાજ જાય છે જોવા, તો એ જોવે છે કે ભાઈ એના ચારેય ભાઈઓ ત્યાં મૂર્છિત થઈને પડેલા છે. ત્યારે એ પોતે ત્યાં જાય છે અને પાસે જઈને જોવે છે. ત્યારે યક્ષ મહારાજ કહે છે કે ભાઈ તમારા ભાઈઓની અવસ્થા મેં કરેલી છે, કારણ કે એમણે મારા પ્રશ્નો સાંભળ્યા નહીં, એના જવાબ આપવાની પણ દરકાર કરી નહીં અને મારા કહેવા છતાં પણ એ લોકોએ પાણી ગ્રહણ કરવાનો કોશિશ કરી, એટલા માટે એ લોકો ત્યાં મૂર્છિત થયેલા છે. તો તમને પણ એ જ રીતે છે કે જો તમે પહેલા મારા પ્રશ્નોનો જવાબ આપશો તો તમને આ પાણી પીવા મળશે, નહીં તો નહીં પીવા મળે. યુધિષ્ઠિર મહારાજ તો આપણે જાણીએ છીએ કે ભાઈ ધર્મના રાજા છે. કહે છે કે ભાઈ ઠીક છે, વિનયપૂર્વક કહે છે, વિવેકથી કહે છે કે આપ પૂછો, હું મારી પૂરેપૂરી કોશિશ કરીશ કે આટલો સંતોષકારક જવાબ આપું. તો યક્ષ મહારાજ પૂછે છે કે ભાઈ આ દુનિયાની સૌથી વધારે અચરજ પમાડનારી ચીજ કઈ છે, એટલે કે મોસ્ટ સરપ્રાઇઝિંગ ફેક્ટર શું છે? તો એના સંદર્ભમાં યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે કે હજારો ને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે. અહીંયા જો જે ભગવાન યુધિષ્ઠિર મહારાજ જે પ્રમાણે કહે છે કે હજારો ને હજારો જીવો, એટલે કે જીવમાં બધા આવી ગયા, ખાલી મનુષ્ય નહીં પણ પ્રાણીઓ, પક્ષીઓ, નાના નાના જળચર પ્રાણીઓ કે નાના નાના જીવ કીટાણુઓ કે મચ્છર બધા આવી ગયા. એમાં આપણે કહી શકીએ કે કેટલા લોકો ક્ષણભરમાં પણ મરતા હશે. એટલે કે આપણે કહીએ ને કે જ્યારથી આપણે જન્મ્યા છે ને ત્યારથી આપણું મૃત્યુ તો નિશ્ચિત છે. સૌથી મોટી જો આ સંસારની દુવિધા આપણે કહીએ ને કે જેને આપણે સમજી નથી શકતા, એ જન્મ અને મૃત્યુની છે. બાકી તો બધી તો છે જ ડેફિનેટલી, સારું ખરાબ, સાચું ખોટું, લાભ ગેરલાભ, સુખ દુઃખ, આ બધા દ્વંદ્વો તો રહેવાના જ છે. પણ સૌથી મોટો જો દ્વંદ હોય ને તો એ આ જીવન અને મૃત્યુનો છે. જે દિવસે આપણે જીવીએ છીએ એ જ દિવસે આપણું મૃત્યુ નિશ્ચિત થઈ ગયું હોય છે. એટલે કે એક રીતે કહી શકીએ કે આપણે ડે બાય ડે જે જીવીએ છીએ એ આપણે જીવવું કહેવાય કે ભાઈ આપણે મૃત્યુ તરફ આગળ વધી રહ્યા છીએ એમ કહેવાય. આ દ્વંદને જો આપણે સમજી લઈએ ને સરસ રીતે, આપણે કહીએ છીએ કે આ સંસારમાં આપણે જીવીએ છીએ, પણ એકચ્યુઅલી તો આપણે ક્ષણે ક્ષણે મરીએ છીએ ને. એક એક ક્ષણે આપણે મૃત્યુની પાસે આપણે આગળ વધતા જઈએ છીએ. એટલે કે એક લાંબી કતાર લાગેલી છે, એમાં કોણ એ લાઈનમાંથી કોણ પહેલા આગળ વધી જશે, કોણ પાછળ રહી જશે, કોનો નંબર પહેલા લાગશે, કોનો નંબર પાછળ લાગશે. આપણી આગળ વાળાનો નંબર કદાચ ન લાગે અને આપણી પાછળ વાળાનો નંબર પહેલા લાગી જાય. આ બધી ચીજ જે છે એ આપણા કંટ્રોલમાં નથી. એટલે કે આપણે એક લાઈનમાં કન્ટિન્યુઅસલી ઊભા છીએ અને ડે બાય ડે, ક્ષણ બાય ક્ષણ આપણે મૃત્યુ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. એટલે કે એ જ યુધિષ્ઠિર મહારાજ કહે છે કે ક્ષણે ક્ષણે મૃત્યુને મળતા રહે છે, પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. મૃત્યુહીન માને છે અને મૃત્યુને તૈયાર નથી, એનો મતલબ શું? એ જેમ કીધું ને કે આ ક્ષણ માટે કોઈ કહે કે ભાઈ તમારે અત્યારે મરવાનું છે, આપણે તરત આપણી ના તૈયારી દેખાડશું કે ના ભાઈ હજી તો મારે સમય જોવે છે, હજી આમ છે, આમ બાકી છે, એમ બધું. એટલે કે પોતાને ઈ ક્ષણ માટે મૃત્યુહીન માને છે અને જે આગળ એનું મૃત્યુ થવાનું છે એના માટે પોતે તૈયારી પણ કરતો નથી. કે છે ને કે હજી તો ઘણી વાર છે ને, હજી તો સમય બાકી છે ને, આવશે ત્યારે દેખા જાયગા, બુઢાપો આવશે ત્યારે દેખા જાયગા બધું. એટલે કે આવી રીતે પોતાની જાતને તૈયાર કરતો નથી. આમ કહેવાય ને કે આપણે મૃત્યુ માટેની આપણી સફર જે કરવાની છે, એ સફર માટેની આપણી પેકિંગ જે કરવાની, આપણે પેકિંગ કરતા નથી, ભાતું બાંધતા નથી. આપણે જેમ કે નાનકડી પણ સફર કરવાની હોય, માની લો 2-4 દિવસનું ટ્રાવેલિંગ કરવાનું હોય,
અથવા તો માની લો કોઈ લાંબી સફરમાં બી જવાનું હોય, આપણા દીકરા દીકરીઓ કંઈક બહાર રહેતા હોય અને ત્યાં આપણે અમેરિકા કે ત્યાં કેનેડા 6 મહિના માટે જવાનું હોય, આપણે કેટલું બધું પેકિંગ કરીએ છીએ, કેટલી બધી તૈયારી કરીએ છીએ. 2-3 મહિનાથી પહેલાથી આપણી પાસેથી લિસ્ટનું આદાન પ્રદાન થઈ જાય છે. આ લેતા આવજો, આ નહીં લેતા આવજો, વજનની બેગમાં આમ જોજો, આનું વજન વધારે હશે તો આ રહેવા દેજો, આ રહેવા દેજો, આમ કરજો, એમ કરજો. કેટલા બધા આપણે પ્લાનિંગ કરીએ છીએ. પણ આપણે જ્યારે અહીંયાથી જવાનું છે, આપણને આજે મનુષ્ય જીવન મળ્યો છે, એનો ઉપયોગ કરીને આપણે ભગવાનના ધામમાં પહોંચવા માટે આપણી જાતની માટે કોઈ તૈયારી કરીએ છીએ, કોઈ પેકિંગ કરીએ છીએ. આપણા ગુજરાતી લોકોને ભાતા વગર તો ચાલે જ નહીં, થેપલા ને છૂંદો તો જોવે જ. આપણે એના માટે આપણા માટે કોઈ ભાતું રેડી કર્યું છે? આપણી જે આત્મા આપણી સાથે લઈ જવાની છે એ ચીજ આપણે કોઈ દી રેડી કરી છે? આપણે 13મા અધ્યાયમાં ભગવાન આપણને બતાવે છે ને કે આપણી આત્મા આપણી સાથે શું શું કેરી ફોરવર્ડ કરી જાય છે. એ બધા પ્રત્યે આપણે કોઈ દી વિચાર્યું હોઈએ છીએ? આપણે જેમ કે વિલ બનાવીએ છીએ, બધામાં નોમિનેશન એપોઇન્ટ કરીએ છીએ, બધું જાતનું એસ્ટેટ પ્લાનિંગ કરીએ છીએ, બધું બરાબર છે. પણ એ બધી ચીજ માટે શેના માટે? શું આપણી સાથે આવવાનું છે? શું કેવી રીતે આપણે જેના માટે રાખીને જઈએ છીએ એ કેટલા સુધી અને કેટલી વખત એનો સદુપયોગ કરશે, દુરુપયોગ કરશે, આપણને ક્યાં ખબર છે? તેમ છતાં આ કેટલું બધું પ્લાનિંગ. અને આપણી પોતાની જે આત્મા જે છે, જે આપણી સાથે આવવાની છે અને એ જે બધી ચીજો કેરી ફોરવર્ડ કરે છે, એના માટે આપણે કોઈ જાતના બેગ બિસ્તરા કે પોટલા બિસ્તરા કે ભાતું કઈ રાડી કરતા નથી આપણે. આ જ ભગવાન શ્રી યુધિષ્ઠિર મહારાજ કહે છે કે એક મૂર્ખ વ્યક્તિ જે છે પોતાને મૃત્યુ માને છે અને મૃત્યુ માટે તૈયાર કરતો નથી. અને કહે છે કે આ જ આ દુનિયાની સૌથી મોટી અદ્ભુત વસ્તુ છે. એટલે કે મોસ્ટ સરપ્રાઇઝિંગ ફેક્ટર જોવા જાવ ને તો આપણા મનુષ્ય જીવન પ્રત્યે છે ને આ જ છે કે આપણે મૃત્યુ માટે, આપણે આ ક્ષણ માટે તૈયાર નથી અને આવનારી ક્ષણ પણ જે નિશ્ચિત છે એના માટે પણ આપણે એના માટે ભાતું બાંધતા નથી અથવા તો કોઈ જાતનું પેકિંગ કરતા નથી. હવે પછી જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે 6થા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે કે ભગવાન પણ જાણે છે કે ડેફિનેટલી મરતી વખતે ભગવાનને યાદ કરવા બહુ જ ડિફિકલ્ટ છે. આપણે કે છે ને કે મૃત્યુ સમયે આપણને એટલું બધું પેઇન હોય, એટલી બધી ડિફિકલ્ટી હોય, એટલું બધું પ્રોબ્લેમ હોય કે એ ક્ષણમાં આપણે ભગવાનને યાદ કરવા અને પણ એવા શુદ્ધ ભાવે અને પાછા કેવળ ભગવાનને યાદ કરવા બહુ જ ડિફિકલ્ટ છે. આપણે બાકી બધા તો વિચારોનું આપણે છોડી દઈએ, માની લો આ બધું જ્ઞાનને કેળવવું હોય, તેમ છતાં પણ છે ને એટલી બધી અસહ્ય આપણને પીડા હોય છે ને કે છે કે 2000 વીછીનો ડંખ આપણને એક સાથે લાગે ને એટલી બધી પીડા આપણને થતી હોય છે જ્યારે એ આપણે યમપાશ આપણે લાગે છે ને આત્મા આપણા હૃદયમાંથી કાઢવામાં આવે છે ત્યારે. અને ત્યારે આપણે શું છે, આપણી અવસ્થા કેવી હોય છે, આપણે ઘણી વાર માની લો એમાં દુઃખમાં ને દુઃખમાં આપણે કંઈ બોલતા હોઈએ, સાંભળતા હોઈએ કે કંઈ કહેતા હોઈએ, આપણે આજુબાજુ હોય ને બધાને ખબર ન પડે પણ આપણી અંદરમાં એટલી બધી પીડા આપણે સહન કરીએ છીએ. આજે જેમ કે એક નાનકડી કીડી પણ આપણને લાગી જાય, આપણને કેવી ખંજવાળ આવે છે, કેવું આપણને એમાં લાગે છે. એક મકોડો પણ જરાક આપણને લાય, જરાક લોહી ચૂસે, કેવી બધી ખંજવાળ ને કેટલું બધું પેઇન આવે છે. આ તો એક કીડી નહીં, એક મકોડો નહીં, પણ એક વીછી નહીં, એવી 2000 વીછી જો આપણને એક સાથે ડંખ મારે, કેટલું બધું દર્દ થાય, કેટલું બધું દુઃખ થાય, કેટલી બધી પીડા થાય. એટલી બધી પીડા છે ને આપણને આ મૃત્યુ સમયે થતી હોય છે. એકવાર ગરુડ પુરાણ વાંચીએ ને ત્યારે આપણને બધી ખબર પડે કે પછી કેવી રીતે આપણા યમપાશ આપણને લાગે છે ને આપણી આત્માને છે તે આપણને નરકમાં જે અલગ પ્રકારનું શરીર મળે છે અને બધી શરીરે કેવી કેવી વેદનાઓ બધી ત્યાં ભોગવવી પડે છે. એટલા માટે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મરતી વખતે જે ભાવોનું સ્મરણ કરે છે ને એવા ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. આના સંદર્ભમાં જેમ કે અહીંયા પિક્ચરમાં તમે જોજો 2 પિક્ચર આપેલા છે. આ સ્ટોરી તો મારા ખ્યાલથી બધાને ખ્યાલ હશે, આપણે લેવલ 1માં લઈએ છીએ, ખ્યાલ છે બધાને? હરે કૃષ્ણ. હા, કોની સ્ટોરી છે? ભરત મહારાજ. ઓકે, તો કોણ કહેશે એકદમ શોર્ટમાં અને સરસ રીતે સમજાવશે ભરત મહારાજની સ્ટોરી? હરે કૃષ્ણ. જે માતાજી પ્રયત્ન કરો કયો. હા, એટલે ભરત મહારાજ હોય તેને આવી રીતે ભગવત પ્રાપ્તિ માટે પોતે જંગલમાં છોડીને જતા રહે છે. ચક્રવર્તી રાજા હોય છતાં કે ભગવત પ્રાપ્તિ કરવી હોય, પણ ત્યાં છે ને તે એક હરણી દોડતી હોય તો એને બચાવવા માટે એ છે ને એટલે મતલબ એ બચતી નથી અને એમને એ મરી જાય છે, પણ એનું બચ્ચું ત્યાં હોય છે. તે હરણી નું બચ્ચું જે હોય છે તેમાં આસક્તિ આવી જાય છે
ને પછી છેલ્લે મરતી વખત મતલબ ભગવત પ્રાપ્તિ માટે કરે છે, પણ એમને હરણમાં આસક્તિ આવી જાય છે કે હરણે ખાધું કે નહીં, પીધું કે નહીં, એનામાં ગૂંથાયેલા રહે છે અને પછી છેલ્લે બીજો જન્મ એમને હરણનો પ્રાપ્ત થાય છે. બરોબર, સરસ વિમલા માતાજી. તો જે પ્રમાણે ભરત મહારાજની સ્થિતિ હતી, ઘર બાર રાજપાટ, બહુ મોટા રાજા હતા, બહુ સારા રાજા હતા. પ્રજાને જો કહીને જા તો કોઈ દી એને જવા ન દે, એટલા માટે કોઈને કીધા વગર બધું છોડી છાડીને જાય છે અને તપસ્યા કરવા જાય છે ભગવાનને પ્રાપ્ત કરવા માટે. કારણ કે એ ટાઈમમાં એવા ટાઈપના યજ્ઞો બધા લોકો કરતા હતા. પણ ત્યાં જઈને પણ થાય છે શું? એક હિરણમાં એનો જીવ લાગી જાય છે. જે પ્રમાણે વિમલા માતાજીએ કીધું કે ભાઈ હરણમાં એનો જીવ લાગી જાય છે અને મરતી વખતે એને શું થાય છે કે આ હરણ એના બચ્ચાની જેમ એને પાળવા માંડે છે હિરણને. અને એને લાગે છે કે આ હિરણ ક્યાં ગયું, કેવી રીતે ગયું, મોઢું કેમ થયું, પાછું એનો કોઈ શિકાર કરી લીધો હશે કે નહીં, પાછું કંઈ ઘાયલ થયું હશે કે નહીં. આવા ને આવા ભાવમાં એ હિરણને ગોતવા જાય છે અને ગોતતા ગોતતા એનો પગ લપસે છે અને ત્યાં પોતે ઓન ધ સ્પોટ આપણે મૃત્યુ પામે છે. તો મરતી વખતે એના મનમાં બધા હિરણના જ વિચાર હતા. તો એ રીતે એને ડેફિનેટલી હિરણનું શરીર મળે છે આવતા જન્મમાં. પણ ઘણા પુણ્ય કર્મો કર્યા હોય છે એટલા માટે એને પોતાનો પૂર્વજન્મ યાદ હોય છે. જેમ આપણે છઠ્ઠા અધ્યાયમાં જાણ્યું હતું ને કે 41 અને 42માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે તરત જ એની પોતે દિવ્ય ચેતના પ્રાપ્ત કરે છે અને જ્યાં પોતે અટકેલો હોય ત્યાંથી એની યાત્રા આરંભે છે. એટલે કે જેટલો વખત એને હિરણનું શરીર ભોગવવાનું તો એ ભોગવી લે છે, પછી તરત ને તરત એને જળ ભરત એટલે કે મનુષ્યનું શરીર પ્રાપ્ત થાય છે અને જળ ભરતના રૂપમાં આપણે ભગવાનને પ્રાપ્ત કરે છે. તો અહીંયા કહેવાનો તાત્પર્ય શું? જે પ્રમાણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે મરતી વખતે જેવા જેવા ભાવો આપણે કેળવીએ એવું જ આપણને આગલું શરીર મળે છે. અને આના સંદર્ભમાં જેમ અહીંયા બીજું પિક્ચર પણ આપેલું છે. તમે માની લો જેમ આપણે પોપટને શું છે ઘણું બધું આપણે બોલતા શીખવાડતા હોઈએ અને એ પોપટ એવું આપણા પ્રમાણે બોલવા આવી માંડે. પણ હવે એ પોપટને માની લો બહુ અસહ્ય પીડા થતી હોય ત્યારે આપણે જેને બોલાવેલું હોય, જે શીખવેલું હોય, એ બોલે કે જેનો ઓરિજિનલ સાઉન્ડ છે એ બોલે? શું કહો છો આપ? શીખવાડેલું માની લો Original sound. પોપટનું કોઈ ગળું દબાવી દે અને શીખવાડેલું બોલે? પાક્કું? શું કહો છો? ઓરિજિનલ બોલે. ઓરિજિનલ બોલે. ઓરિજિનલ બોલે. એકચ્યુઅલી વિટ્ટુ વિટ્ટુ કરીને કંઈક બોલે ને, પોપટનો ઓરિજિનલ અવાજ ઈ હોય ને. તો એકચ્યુઅલી છે ને આપણી અવસ્થા આવી હોય છે આપણે કે આપણે શું છે આખી જિંદગી જો કંઈક એવો અભ્યાસ કર્યો હોય ને તો છે ને એવો જેમ પોપટનો શું છે જેમ એનો વિટ્ટુ વિટ્ટુ અવાજ છે ને અનાયાસે આવે, ઓટોમેટિકલી આવે. તો એ આપણે પણ મરતી વખતે શું છે આપણને જે પીડા થતી હોય ને માની લો જેમ કે પોપટનું કોઈ ગળું દબાવી દે તો એ ટાઈમે શું છે એનો જે ઓરિજિનલ સાઉન્ડ હોય ને જેને આખી જિંદગી અભ્યાસ કર્યો હોય ને એ જ એને આવે. નહીં કે ક્ષણભર માટે કોઈ કે એને કંઈક શીખવાડેલું હોય અને એ પ્રમાણે એ ભગવાનને યાદ કરી શકે. કીર્તિમાં પ્રભુજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી કે એટેન્ડન્સ પૂરી કરી દે. તો એ જ રીતે છે ને આપણી પણ અવસ્થા છે. આપણે માની લો આખી જિંદગી જે પ્રયાસ કર્યો હોય, જેની આપણે પ્રેક્ટિસ કરી હોય ને એ ઓટોમેટિક આપણને બધું યાદ આવે. કારણ કે મરતી વખતે શું છે તમે જોજો આપણને છે ને આપણી આખી લાઈફનું છે ને ફ્લેશબેક આવે. આપણે શું કર્યું જિંદગીમાં, કોની સાથે કેવો વ્યવહાર કર્યો, કોણે આપણી સાથે કેવો વ્યવહાર કર્યો, કોને આપણી રીતે સારી રીતે રહ્યા, કોણ ખરાબ રીતે રહ્યા, કોને કટુ વચન કીધા, કોનું અપમાન કર્યું. અને એમાં તમે ખ્યાલ કરજો સારા પ્રસંગો ત્યારે છે ને આપણને ઓછા યાદ આવે, ખરાબ પ્રસંગો છે ને આપણને વધારે યાદ આવે. અને એમાં પણ જેમાં આપણી ભૂલ થયેલી હોય ને, જેમાં આપણને પ્રાયશ્ચિત કરવાનું લાગે ને એવા પ્રસંગો આપણને વધારે યાદ આવે મરતી વખતે. તો આવી જ રીતે ત્યારે પોપટની જેમ આપણે ગળું દબાવી દઈએ તો વીટું વીટું જ બોલે ને, આપણું પણ એવી જ હાલત થાય. ત્યારે આપણને એટલી બધી પીડા થતી હોય, યમપાશની જે કીધું ને કે 2000 વીછી જેવો ડંખની આપણને પીડા થાય, એટલી બધી પીડા થતી હોય. તો એ પીડા વખતે આપણે આખી જિંદગી જેનો અભ્યાસ કર્યો હોય ને એ જ આપણા મોઢામાંથી નીકળે અથવા તો એ જ આપણા ભાવો જાગે, એ જ આપણા મનમાં વિચારો આવે. નહીં કે ત્યારે પછી આપણને કોઈક નવી ચીજ આપણને ઈચ્છા થાય. એટલે કે આજ પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે આ રીતે આપણે ડેફિનેટલી ભરત મહારાજની જે પ્રમાણે વિમલા માતાજી કીધી સ્ટોરીનો આપણે ભાગ છે. હિરણમાં એનો જીવ આવી જાય છે, જ્ઞાતા યજ્ઞ કરવા માટે, ભગવાનને પ્રાપ્ત કરવા માટે, પર હિરણમાં પોતાનો જીવ લાગી જાય છે અને આખે દિવસ રાત એની સાર સંભાળમાં લાગે છે કે ભાઈ હિરણને બચ્ચા તરીકે, પોતાના બાળક તરીકે જેવીને એમાં આસક્તિ આવી જાય છે. તો એના પ્રયાસ રૂપે આપણને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે 7મા શ્લોકમાં તેથી એટલે કે એના ઉપાય રૂપે
એટલે કે આપણે કેવી રીતે આજીવન ભગવાનનું સ્મરણ કરવું જોઈએ, ભગવાનને યાદ કરવા જોઈએ, ભગવાનને આપણા સબકોન્શિયસ માઇન્ડમાં રાખવા જોઈએ. એ કે છે તેથી હે અર્જુન, તારે સદા, અહીંયા જો કન્ટિન્યુઅસલી, કોન્સ્ટન્ટ, સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું અને તે સાથે યુદ્ધનું કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. તો અહીંયા જો ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે કહે છે કે આપણે કર્મ તો છોડવાનું જ નથી. કર્મ તો આપણે કન્ટિન્યુઅસલી કરવાનું છે. નિયત કર્મ કયો, સ્વધર્મ કયો, આપણે કન્ટિન્યુઅસલી કરવાનું છે. એ પણ આપણે કહી શકીએ કે ભાઈ મરતે વખત સુધી આપણે આપણો સ્વધર્મ કે નિયત કર્તવ્ય કર્મ હોય એ ક્યારેય છોડવું ન જોઈએ. માની લો આપણે જેમ કે રિટાયરમેન્ટ થઈએ ને તો પછી આપણું નિયત કર્તવ્ય સ્વધર્મ શું થઈ જાય? ભગવાનની ભક્તિમાં જોડાવાનું થઈ જાય. એના સિવાય પછી બીજું કંઈ કામ આપણું હોવું ન જોઈએ. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે કહે છે કે કન્ટિન્યુઅસલી મારું ચિંતન કર. એટલે કે જે કાંઈ પણ આપણે માની લો ઓફિસ જઈએ કે કોઈ ઘરમાં આપણે કામ કરતા હોઈએ, કન્ટિન્યુઅસલી બેક ઓફ ધ માઇન્ડ જે છે આપણે ભગવાનનું સ્મરણ કરતું જ રહેવાનું છે. જેમ કે માની લો અત્યારે આપણે પિક્ચરમાં બી જોઉં છું, ઘણા બધા લોકોના વિડીયો ઓન છે, કંઈક ને કંઈક કામ બી કરતા હોય છે અને આપણે આનું સાંભળે બી છે કે હોઈ શકે એ લોકો થોડા લેવલમાં આપણે પારંગત થઈ ગયા હોય અને રિપીટર તરીકે બી જોઈન કરતા હોય. પણ દેટ મીન્સ કે એ લોકોને પણ એવો એક્સપિરિયન્સ થઈ ગયો છે ને એવી રીતે આ બધા ક્લાસને પણ એટેન્ડ કરી રહ્યા છે કે ભગવાનનું નામ પણ સ્મરણ છે અને સાથે સાથે જે આપણે કર્મેન્દ્રિયો દ્વારા જે કામ કરે છે એ પણ ચાલતું રહે. પણ એના માઇન્ડમાં શું છે? ભગવાનનું નામ સ્મરણ અને ચિંતન જે છે એ કન્ટિન્યુઅસલી ચાલતું રહે છે. તો આ જ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પણ કહે છે. આના સંદર્ભમાં જેમ કે દાખલો આપણે લઈએ, પિક્ચરમાં જે પ્રમાણે દેખાડેલો છે, તમને ખ્યાલ હોય તો આપણા ગામડામાં આવી બધી સ્ત્રીઓ આપણે હોય છે કે એ લોકો શું છે, નદીએથી કે કૂવામાંથી આવી રીતે પાણી ભરીને આવતી હોય અને એ લોકોએ ખાલી એક પોતાના માથા ઉપર નહીં, આવા 1, 2, 3 લેયર સુધી રાખેલા હોય અને હાથમાં બી હોય નહીં હોય. અને ઘણી વાર તો શું છે, આ પોતે એકલી બી ન ચાલતી હોય, કૂવાથી લઈને પોતાના ઘર સુધી એની સાથે સાથે એની બીજી સ્ત્રીઓ અને સખીઓ પણ સાથે સાથે હોય અને રસ્તામાં પણ એ લોકો વાતો કરતી હોય. તો આવી રીતે તમે જો એનું શરીર ચાલે છે, મોઢું ચાલે છે, આંખેથી સામે રસ્તો પોતે જોવે છે, પણ એનું જે માઇન્ડ અથવા જે તમે જુઓ ને તો એ કોન્સ્ટન્ટલી જેના માથા ઉપર જે બધી પેલા કે ને આને શું કહેવાય, એને ગાગર કે કહેવાય, બેડી કે જે કહેવાય આપણે, એના ઉપર છે ને મન સ્થિર હોય છે. એટલે જ છે ને એટલી એ લોકો સ્ટેબલ માઇન્ડ અથવા બેલેન્સ કરીને આટલું બધું કરી શકે છે. તમને આપણે બધા જોયેલું જ હશે આ કદાચ, અને કારણ કે આપણે બધાને આવો અનુભવ કદાચ નહીં હશે અથવા બહુ ઓછા લોકોને આવો અનુભવ હશે, પણ આજની તારીખમાં પણ આપણે જો ક્યારેક જોઈએ ને તો આપણે ગામડામાં જઈએ ને, આપણા દેશમાં બહુ રિમોટ પ્લેસમાં જ્યાં આપણું ગામડું હોય ત્યાં આપણે જઈએ ને ત્યાં આપણને આવા સીન છે ને હજી પણ આપણને જોવા મળે છે. ઇવન નવરાત્રી વખતે પણ તમે જોજો ઘણા લોકો આખા માથા ઉપર ઓલી 7 બેડી લઈને સરસ મજાના કેવા નૃત્ય ને ગરબા ને બધું કરતા હોય છે. તો એ શું છે, એ લોકોનું બેલેન્સ હોય છે, એ લોકોનું માઇન્ડ છે ને હંમેશા પોતે કેવી રીતે બેલેન્સ જાળવવું ને એના ઉપર જ હોય છે. બાકી એક્સટર્નલી રીતે એનું બધું શરીર ને બધું કામ કરે છે. તો આ ચીજ, આવી અવસ્થા છે ને આપણે કેળવવાની છે. આપણે ઓફિસમાં કે ક્યાંય પણ જઈએ, ઘરમાં કોઈ કામ કરતા હોઈએ, આપણા કર્મેન્દ્રિયો પર આપણું શરીર બધું કામમાં પ્રવૃત્ત થયેલું હોય, પણ આપણું માઇન્ડ જે છે ને એ આપણે ભગવાનમાં સ્થિર કરવાનું છે. એ જ કહે છે કે તારા કાર્યોનું મને સમર્પણ કરીને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કર અને તો તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે કે જો આવી અવસ્થાથી આપણે કામ કરીએ ને તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અહીંયા ફરીથી આપણને ગેરંટી આપે છે, નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. જે કંઈ પણ આપણે કામ કરતા હોઈએ બધું આપણે આપણા કર્મેન્દ્રિયો દ્વારા કરી રાખવાનું. બેક ઓફ ધ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડમાં આપણે ભગવાનનું સ્મરણ અથવા ચિંતન છે ને ચાલતું જ રહેવું જોઈએ આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8મા શ્લોકમાં કહે છે, હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન ધરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. એટલે કે એ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમરાઇઝ કરીને આપણને બતાવે છે કે જો આવી રીતે આપણે મરતી વખતે પણ ભગવાનને કન્ટિન્યુઅસલી આખું જીવન યાદ કર્યું હોય તો જ મરતી વખતે આપણે અનાયાસે અથવા તો બાય ડિફોલ્ટ છે ને આપણે ભગવાનને યાદ કરી શકીએ. જેમ કે તમને ખ્યાલ હોય તો આપણે મહાત્મા ગાંધીનો એક્ઝામ્પલ, એમને જ્યારે ગોળી મારવામાં આવે છે ત્યારે એમના મુખમાંથી શું નીકળે છે? હે રામ. તો ઓટોમેટિકલી એના મોઢામાંથી નીકળ્યું ને. આજે નહીં તો મહાત્મા ગાંધી તો આપણા રાષ્ટ્રના પિતા કહેવાય છે. એમને શું બીજું કંઈ કામ નહીં હશે? કેટલા બધા કામો હશે. ત્યારે તો આપણે નવી આપણને આઝાદી મળી હતી ત્યારે ભારતમાં હિન્દુ મુસ્લિમનું પણ જે હુલ્લડ ને બધું ચાલતું હતું, કોને હોદ્દો આપવો કોને ન આપવો, ભલે માની લ્યો પોલિટિકલી એક્ટિવ નહોતા
પણ બધા લોકો પહેલા એની એડવાઇસ લેવા આવતા, સલાહ લેવા આવતા, એને પૂછવામાં આવતા અને એના પછી જ એ લોકો બધા આગળ વધતા. તો એના મનમાં તો કેટલા બધા એવા વિચારો ચાલતા હશે કે મારે આને શું આપવું, આને કેવી રીતે કરવું, આ હુલડ ચાલે છે, આને કેવી રીતે રાખવું, ઓલાને કેવી રીતે સમજાવવા, આને કેવી રીતે મનાવવા. કેટલા બધા રાષ્ટ્રપિતા તરીકેના મનમાં વિચારો હશે. આપણે તો 1, 2, 4 બાળકોના પિતા હશું, એ તો આખા રાષ્ટ્રના પિતા કહેવાતા હતા. એના મનમાં શું વિચારો ઓછા નહીં હશે? ઘણા વિચારો હશે ને. તેમ છતાં પણ એના મનમાં ત્યારે શું છે, હે રામ નીકળે છે ને. આવા દાખલા આપણી સામે ઘણા બધા છે એવા. કેમ કે અહીંયા જે પિક્ચર આપેલું છે એમાં પણ કોની સ્ટોરી વર્ણવવામાં આવેલી છે? કોને યાદ આવે છે? આપણા લેવલ 1 લઈએ છીએ અજામિલ. અજામિલ. બરોબર. ઓકે, કોણ પ્રયત્ન કરશે? વિમલા માતાજીએ આપણને ભરત મહારાજની સ્ટોરી બતાવી, હવે અજામિલની સ્ટોરી કોણ બતાવશે આપણને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અજામિલની સ્ટોરી એ જ છે ને કે જે એક લેડીઝ ની પાછળ એ ગાંડા થાય છે અને પછી એમને ઘરે લઈ આવે છે. હા, એ જ છે. એ જ છે ને સ્ટોરી. હા, જય શ્રી માતાજી. હા, એ થોડી યાદ છે ખરી કે ઘરે લઈ આવે છે અને એના મા બાપ ને એની વાઈફ ને બધાને એ કરીને ઘરમાં એ લેડીઝ ને જે હોય છે એને ઘરે લઈ આવે છે અને એની આસક્તિ એમાં થઈ જાય છે. પણ એનું જે સંતાનો થાય છે અને સંતાનોમાં જે છેલ્લું નામ છે નારાયણ રાખે છે અને છેલ્લે એનું કંઈક મોડા પર એ જ નામ રહે છે કે મારા નારાયણને બોલાવો અને પછી છેલ્લે ભગવાન એને એ ગતિ પામે છે. એને તો એ છેલ્લે આટલું બધું કરે પણ છેલ્લે એને ભગવાનની ભક્તિ એને કરી હોય છે તો એની વેસ્ટ નથી જતી. એને ભગવાન એનું ફળ એને આપે જ છે. બરાબર, સરસ માતાજી. ઓકે, બીજા કોઈને પ્રયત્ન કરવો છે આમાં થોડું એડ કરીને? શ્રી માતાજી મોરલે સારાંશ તો કીધો છે આપણને, જે મેઇન ભાવાર્થ હતો બધું કહી દીધું છે. એટલે મૃત્યુ સમય પર હરે કૃષ્ણ પ્રભુજી. હા માતાજી બોલો. ના માતાજી તમે બોલો, મને ખબર છે. થોડું તમે બોલો એટલે સારું. એટલે એવું હોય કે આપણે છે ને 25 વર્ષ સુધી તો સારી એવી ભક્તિ કરી હોય, પછી આવી રીતે ભગવાન માટે છે ને તે ફૂલ તોડવા માટે જંગલમાં જતા હોય છે. તો ત્યાં આવી રીતે હોય છે. તો એક જેન્ટ્સ અને આવી રીતે વેશ્યા હોય છે. તો એ છે ને તો આવી રીતે મતલબ હોય છે અને એ લોકો જંગલમાં ખરાબ કૃત્ય કરતા હોય છે. તો એ જોઈ જાય છે. તો આમ તો એમને અજામિલને જોવું નતું, પણ એના મગજમાં ચિંતન ચાલતું હોય છે તો કે જોવામાં શું જાય છે એમ કરીને જોવા જાય છે. પછી એને એ લેડીઝને ભોગવવાની ઈચ્છા પ્રાપ્ત થતી હોય છે અને એના લઈને પછી એના જે વાઈફ હોય, એના માતા પિતા હોય, તો એ બધાને મતલબ માતા પિતાને આવું ગમતું નથી કે મારો છોકરો આવી રીતે ભટકી ગયો છે. એને પણ બહુ શરમ આવતી હોય છે. તો એ લોકો પણ મતલબ ઘરમાંથી નીકળી જતા હોય છે અને પેલી લેડીઝને રાખતા હોય છે ને પત્નીને પણ કાઢી નાખે છે અજામિલને. પછી એના 10 સંતાનો છે, એમાં 10મા સંતાનનું નામ નારાયણ રાખે છે. અને એ નારાયણમાં પેલું કહે ને કે નાનું બાળક બહુ પ્રિય હોય તો આખો દિવસ નારાયણ નારાયણ કરીએ રાખે. ને પછી મરતી વખતે પણ નારાયણ નારાયણ કર્યું હોય એટલે યમદૂત પણ આવતા હોય છે અને સાથે આવી રીતે વિષ્ણુદૂત પણ આવતા હોય છે. તો બધું એ મરણ શૈયા પર બધું જોતા હોય છે. પછી ભગવાન પણ ચાન્સ આપે છે એમને કે તમે જે ભક્તિ કરી છે તો એને આગળ કરવા માટે પછી હરિદ્વાર જતા હોય છે અને પછી એ રીતે પછી ભગવત પ્રાપ્તિ થતી હોય છે. હરે કૃષ્ણ. બરાબર, સરસ છે વિમલા માતાજી. સરસ. કીર્તિ પ્રભુજી, આપ કઈ એડ કરવા માંગો છો હવે? હા પ્રભુજી, એટલે હવે જયારે મૃત્યુશયા પર જયારે અજામિલ પડ્યો હોય છે ત્યારે મૃત્યુ દેખાય છે ત્યારે એને યમદૂતો લેવા આવે છે અને જયારે યમપાસ ખેંચીને જયારે ખેંચે છે પ્રાણ, ત્યારે એને ખૂબ જ પીડા થાય છે. ત્યારે એના પુત્રનું નામ યાદ આવી જાય છે, નારાયણ નારાયણ. તો એ જ સમયે વિષ્ણુદૂતો પણ પ્રગટ થઈ જાય છે. તો બંને વચ્ચે ઝઘડો થઈ જાય છે યમદૂતો અને વિષ્ણુદૂતો વચ્ચે. તો પછી વિષ્ણુદૂતો યમદૂતોને ભગાઈ મૂકે છે અને પછી વિષ્ણુદૂતો એવું કહે છે કે હજુ તું પવિત્ર નથી, તારી ઇન્દ્રિયો પવિત્ર થઈ નથી, તો પછી તારે પ્રાયશ્ચિત કરવું પડશે. તો એ માટે તારે હજુ ભક્તિ કરવી છે. કેમ કે આવા જે મીન્સ જે શુદ્ધ નથી એને અમે લઈ ના જઈ શકીએ, બરોબર ને, ભગવાનના ધામમાં. તો એ પછી કેમ કે ઝઘડો એ બાબતનો હોય છે કે પેલા એવું કહે છે કે જે યમદૂતો કે તે તો આ તો બહુ અધમ વ્યક્તિ છે,
બરોબર. અને એને તમારું નામ નથી, ભગવાનનું નામ નથી લીધું, એટલે એના પુત્રનું નામ લીધું છે. પણ વિષ્ણુદૂત એવું નથી કહેતા, એ તો ભલે ગમે તેને લીધો હોય, પણ એ તો મારા ભગવાનનું નામ લીધું છે એટલે અમે લઈ જશું. પણ એને શુદ્ધ કરવા માટે સમય આપે છે, અને પછી એ ફરીથી પાછા સ્વસ્થ થઈ જાય છે અને પોતે હરિદ્વાર જતા રહે છે, અને ભગવાનમાં મન લગાવે છે અને ખૂબ સરસ એવી ભક્તિ કરે છે. ફરી પાછો અંત સમય આવે છે ત્યારે વિષ્ણુદૂતો ફરી પોતે આવે છે અને અજામિલને આવી રીતે ભગવાનના ધામમાં લઈ જાય છે. હરે કૃષ્ણ પ્રભુ. સરસ કીર્તિ પ્રભુજી. કાંઈ પણ જે બાકી હતું બધું આપ એડ કરી દીધું, અને વિમલા માતાજીએ પણ સારાંશ રૂપે સારું કીધું. એની પહેલા જયશ્રી માતાજી પણ આપણને બરાબર રીતે કીધેલું. તો ટૂંકમાં કહેવાનું તાત્પર્ય શું છે, અજામિલની સ્ટોરી જે આપણે લઈએ છીએ, અને જે લોકો માની લો હજી આને સરસ રીતે ડિટેલમાં સાંભળવા જાણવાની કોશિશ કરતા હોય, તો તમે જોજો આના ઉપર છે ને ઘણા બધા વિડીયો યુટ્યુબમાં ઉપલબ્ધ છે બધા, જેને અડધી કલાકનો આખો વિડીયો છે બધા. તો એને સરસ રીતે આપ બધા જોઈ શકો છો. હા, જય કીર્તિ પ્રભુ. એટલે મૃત્યુ પર વિજય નામનું પુસ્તક બી લખ્યું છે, અજામિલ પર જ છે આપણે પ્રભુપાદજીએ. ખૂબ સરસ. ઓકે, તો આમાં તમે જોજો કે ભાઈ એમાં બધા વિડીયો પણ એમાં તમને જોવા મળશે. એમાં પણ તમને સરસ રીતે બધી જાણકારીને મળશે. બાકી જે મેઇન હેતુ હતો ને જે મેઇન સારાંશ હતો એ જ છે કે ભાઈ મૃત્યુ સમયે જે મેં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે જેવું જેવું સ્મરણ કરે છે, જેવા જેવા એના મનમાં વિચાર હોય છે, એવો ભાવથી એને પ્રાપ્ત થાય છે. તો મૃત્યુ સમયે પણ જ્યારે અજામિલ નારાયણનું નામ લે છે તો વિષ્ણુદૂતો આવે છે. અને જે પ્રમાણે આપણે જાણ્યા અને કીર્તિમાં પ્રભુજીને બધા ડિસ્કસ કર્યું કે ડેફિનેટલી ત્યારે લોકોની ઇન્દ્રિય તૃપ્ત નહોતી. તો આના ઉપરથી શું છે, આપણને એક લર્નિંગ એ મળે છે કે ભાઈ આપણને પણ આપણા જીવનમાં છે ને એક નહીં, બે નહીં, પણ એવા છે ને ઘણા ચાન્સ ક્યારેક મળતા હોય છે. તમે જોજો આજે કોઈને પણ પૂછવા જાશું ને કે તમારી જિંદગીના એવા પ્રસંગ મને બતાવો કે જ્યારે તમને લાગે કે તમે બહુ સંકટમાં હતા, બહુ તકલીફમાં હતા, ઓલમોસ્ટ તમે મૃત્યુની આરે હતા, અથવા તો મૃત્યુને ટચ કરીને આવ્યા છો, એવા તમારી લાઈફના પ્રસંગો વર્ણવો. ડેફિનેટલી બધાની લાઈફમાં છે ને આવી સ્ટોરી હશે. એક નહીં, બે નહીં, કદાચ વધારે પણ સ્ટોરી આપણને જાણવા મળશે. તો આને પ્રમાણે શું છે, જેમ અજામિલ પણ ત્યારે એ પોતાના પુત્રને યાદ કરતો હતો. નારાયણ એના 10મા પુત્રનું નામ હતું નારાયણ. અને એ રીતે કારણ કે એમ આપણે જેમ વિમલા માતાજીએ કીધું ને, સૌથી નાનો પુત્ર હોય અથવા પુત્રી હોય એમાં મા બાપને થોડી આસક્તિ વધારે હોય, એમાં પ્રેમ વધારે હોય. તો એવી રીતે નારાયણ નારાયણ કરીને બોલાવે છે. પણ ભગવાન તો એટલા દયાળુ છે ને, એ નારાયણ પોતાનું નામ સમજીને પણ વિષ્ણુદૂતોને મોકલે છે. અને વિષ્ણુદૂતોને મોકલીને ત્યારે પણ કહે ને કે ભાઈ યમરાજના પર બધા યુતો યમદૂતો પણ આવે છે, અને એ લોકો બધે વચ્ચે ધર્મની બહુ મોટી ચર્ચા થાય છે ત્યારે કે ભાઈ આ તો આટલો પતિત આત્મા છે, અને આટલા બધા દુષ્કૃત્યો કરેલા છે, પોતાની પત્નીને છોડી દીધી, બ્રાહ્મણ તરીકે ન કરવાના કૃત્યો કર્યા, વૈશ્યાને ઘરે લઈ આવ્યો, એને ભોગવી આટલા વર્ષ, એના મા બાપ એને છોડીને વયા ગયા, એને મા બાપને એને તરછોડાની ખરાબ હાલત થઈ. આ બધા એને શું ખરાબમાં ખરાબ કૃત્યો નથી કર્યા? તો આ તો અમારો જ ઘરાક છે, અમારો જ કસ્ટમર છે, આવી રીતે યમદૂતો કહે છે. પણ ત્યારે જે વિષ્ણુદૂતો હોય છે એની સામે ચર્ચા કરે છે કે ના, તમારી બધી વાત સાચી, પણ અમે એટલે કે નારાયણનું નામ લીધેલું છે, અમે લોકો એને અત્યારે એને આવ્યા છે. અને એને ત્યારે જીવનમાં એને પોતે લઈ નથી જતા, યમદૂતોને પરાજિત કરે છે. તમે ભાગવતમ વાંચશો ને તો એના ઉપર એક કેવી ચર્ચા અને કેવી રીતે એનું વિસ્તૃત રીતે બધું વર્ણન કરેલું છે, એની રીતે સમજ પણ આપણે જાણશું તો આપણને ખબર પડશે કે ભાઈ એ લોકોને આર્ગ્યુમેન્ટ અને જે લોજિક થઈ હતી ને એમાં કેટલું તાત્પર્ય છે, આધ્યાત્મિક જ્ઞાન કેટલું સમાયેલું છે એમાં. તો આવી રીતે વિષ્ણુદૂતો શું છે, એ અજામિલને ત્યારે બીજો ચાન્સ આપે છે. એટલે કે ભાઈ પછી શું કરે છે, અજામિલને બધું ખ્યાલ આવે છે કે ના ભાઈ આ બધી મારી જીવનમાં બધી ભૂલ છે. જેમ મેં કીધું ને, આપણને અંત મોમેન્ટમાં આપણને જે બધી ભૂલો કરેલી હોય ને, જે આપણે ખોટું કર્યું હોય ને, જેમાં આપણને પશ્ચાતાપ કરવાની જરૂર પડે ને, જેની સાથે આપણને માફી માંગવાની જરૂર પડે ને, એવી જ પરિસ્થિતિ, એવા સંજોગો, એવા જ માણસો આપણને પેલા યાદ આવે. તો અજામિલને પણ આ જ બધું યાદ આવે છે, અને પોતાનું પ્રાયશ્ચિત કરવા માટે પોતે હરિદ્વારમાં જાય છે, 6 મહિનાની કઠોર તપસ્યા કરે છે, અને પછી જ્યારે ભગવાન પાસે એટલે કે વિષ્ણુદૂતો ફરી આવે છે, અને એ અજામિલને ત્યારે લઈ જાય છે અને એને મુક્તિ પ્રાપ્ત થાય છે. તો કહેવાનો તાત્પર્ય એ જ કે ભાઈ આપણને પણ જીવનમાં છે ને આવા પ્રસંગો, આવી પરિસ્થિતિ, આવા સંજોગો આપણી સામે આવ્યા હોય, પણ જો ત્યારે જેમ અજામિલ પોતે સમજી ગયો ને, આપણે પણ જોઈને સમજીને આપણે આગળ વધીએ ને તો આપણા ભલાક માટે છે. બાકી નહીં તો પછી આ જિંદગી કેમ કેમ આગળ વધતી જાય અને ક્યારે પાછું મૃત્યુ અચાનક આવીને ઊભું રહેશે આપણને ખબર જ નહીં પડે. એટલે કે ટૂંકમાં આ કહેવાનું તાત્પર્ય આ રીતે આપણે અજામિલની સ્ટોરી દ્વારા સમજ્યા કે મરતી વખતે જે આપણે મનમાં ભાવો હોય, જેવી જેવી ઈચ્છાઓ હોય, અને જેવા ભાવથી આપણે ભગવાનનું સ્મરણ કરીએ એવું આપણને આગલું શરીર પ્રાપ્ત થાય છે.
હવે પછી અહીંયા જોઈએ તો આપણને ભગવાને જે અર્જુનના 8 પ્રશ્નો હતા ને એ 8 શ્લોકમાં આપણને આપી દીધા. આમ તો ત્રીજા અને ચોથા શ્લોકમાં 7 પ્રશ્નોના જવાબ આપ્યા અને 5મા, 6ઠા, 7મા, 8મા શ્લોકમાં આપણને 8મા પ્રશ્નનો જવાબ આપ્યો. તો એક સમરી તરીકે આપણે જોઈ લઈએ કે અર્જુનનો પ્રશ્ન શું હતું, તો કે બ્રહ્મ શું છે, તો કે જીવ અથવા તો અવિનાશી આત્મા છે. પછી આ આત્માનો સ્વભાવ શું છે, તો કે અધ્યાત્મ શું છે, તો કે ભાઈ આપણે જીવનો સ્વભાવ છે. ભગવાનનો દાસ થઈને રહેવું, ભગવાનની ભક્તિ કરવી, એ આપણે જીવનો સત્યચિત્ત આનંદ, જે માની પહેલા પણ પ્રભુજીએ કીધું હતું ને, મારા ખ્યાલથી આપણે કોણે કીધું હતું કે ભાઈ ઓકે મને નામ યાદ નથી, સોરી, કે ભાઈ સત્યચિત્ત આનંદ એટલે કે એવો આપણે આત્માનો સ્વભાવ છે. પણ આપણે શું છે, માયાથી આપણે આવૃત થઈ ગયા છે, એટલે ભગવાનને ભૂલી ગયા છે અને એનાથી વિખૂટા પડી ગયા છે. બાકી ભગવાનના દાસ તરીકે રહેવું, અને જો દાસ તરીકે રહીએ તો આપણે પણ સત્યચિત્ત આનંદ જેવી પ્રકૃતિ પામી શકીએ છીએ. અને પછી કર્મ એટલે કે શું, તો કે આ ભૌતિક શરીર તરફ દ્વારા આપણે જે ખેંચાઈએ છીએ, માયા દ્વારા ખેંચાઈએ છીએ, એના દ્વારા આવૃત થઈએ છીએ અને અલગ અલગ ગુણો કેળવીને આપણે અલગ અલગ કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ, આપણા કર્મ થઈ ગયા. અધિભૂતા શું, તો કે આ જે ભૌતિક પ્રકૃતિ જે છે એ આપણને આકર્ષે છે, એ થઈ ગઈ અધિભૂતા. અને અધિદેવ એટલે કે ભાઈ જેમાં બધા દેવી દેવતાઓનો પણ સામેલ છે, એ ભગવાનનું વિશ્વરૂપ. અને અધિયજ્ઞ એટલે તો કે પરમાત્મા જે છે એ બધા યજ્ઞોના સ્વામી છે. અને એ ક્યાં રહીએ છે, તો કે ભાઈ આપણા હૃદયમાં રહીએ છે. અને મૃત્યુ સમયે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને યાદ રાખવું, તો કે ભાઈ આપણે આજીવન જો અભ્યાસ કર્યો હોય, આખી લાઈફ આપણે પ્રેક્ટિસ કરી હોય, બેક ઓફ ધ માઇન્ડમાં કન્ટિન્યુઅસલી આપણે 1-2 દાખલા દ્વારા બી સમજ્યા કે કેવી રીતે આપણે એ લોકો બી ભગવાનનું સ્મરણ કરતા હોય, તો જ આપણે આજીવન ભગવાનને યાદ રાખી શકીએ અને મરતી વખતે પણ કેવળ અને કેવળ ભગવાનનું જ નામ આપણા મનમાં આવે. હવે આમ જોવા જાવ ને તો આ બધા જે અર્જુનના પ્રશ્ન છે ને, આમ અર્જુને મેઇન ખાલી જો છેલ્લો પ્રશ્ન પૂછ્યો હોત ને તો પણ કામ થઈ જાય. પણ અર્જુને આ બધી સિક્વન્સમાં પ્રશ્ન પૂછ્યા ને એનું પણ પાછળનું આપણે જો થોડુંક લોજિક જાણીએ ને તો આ બધા પ્રશ્ન છે ને ઇન્ટરકનેક્ટેડ છે. જેમ કે માની લો આપણે સૌથી પહેલા જાણી ગયા કે ભાઈ આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ, એટલે કે બ્રહ્મને પણ આત્મા તરીકે કહેવાય છે. હવે આત્માનો સ્વભાવ શું, તો કે ભગવાનનો દાસ તરીકે રહેવાનો. હવે કન્ટિન્યુઅસલી 24 કલાક તો આપણે ભગવાનની દાસ અથવા ભગવાનનો સેવા તો ન કરી શકીએ. પછી આપણે શું કરવું પડે, કંઈક ને કંઈક કર્મ કરવા પડે. એટલે કે આપણે ભૌતિક પ્રકૃતિ પ્રત્યે આકર્ષી અને પછી આપણે કર્મ કરીએ છીએ. કોણ આપણને આકર્ષે છે, તો કે આ ભૌતિક પ્રકૃતિમાં જે ત્રિગુણી માયા જે છે એ આપણને આકર્ષે છે અથવા તો આવૃત કરી દે છે અને એના દ્વારા આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ. પછી હવે આપણને કહે છે કે ભાઈ આ બધા જે દેવી દેવતાઓ જે છે અને જે અધિદેવ એટલે કે બધા દેવી દેવતાઓ પણ જેમાં સામેલ છે, એ કોણ, તો કે ભાઈ અધિદેવ તરીકે આપણને બતાવે છે. અને હવે આપણને કહે છે કે અધિદેવ ક્યાં રહે છે, એટલે કે માની લો મરતી વખતે આપણે કેવી રીતે, કોને ક્યાં ગોતવા જવું, આપણે ત્યારે દેવી દેવતાઓને ગોતવા જવું કે ભગવાન કૃષ્ણને ગોતવા જવું મરતી વખતે. એટલા માટે અધિદેવ તરીકે પ્રશ્ન પૂછે છે કે ભાઈ બધા દેવોથી અધિક છે. કારણ કે બધા દેવોની જો આપણે પ્રાર્થના કરશું અને એને પૂછશું તો ભગવાને 7મા અધ્યાયમાં આપણને બતાવ્યું ને, એ દેવલોકમાં જશે. પણ જે મને પૂછશે મારા લોકમાં આવશે. એટલા માટે અર્જુન અહીંયા પૂછે છે કે અધિદેવ કોણ છે, દેવોથી અધિક કોણ છે. અને પછી પૂછે છે કે ભાઈ ક્યાં રહે છે, એટલે કે મરતી વખતે આપણે ગોતવા ક્યાં જવાના ભગવાન શ્રી કૃષ્ણને, તો કે ભાઈ આપણા હૃદયમાં જે છે એ જ પરમાત્મા તરીકે રહેલા છે, એટલે કે આપણા સૌના હૃદયમાં છે. અને હવે લાસ્ટમાં એટલા માટે પૂછે છે કે ભાઈ હવે માની લો આ બધી ચીજો સમજી ગયો કે મરતી વખતે આપણે ક્યાંય દોડાદોડી કરવાની જરૂર નથી અને કેવળ ભગવાન શ્રી કૃષ્ણને જ યાદ કરવાના છે, અધિદેવ તરીકે એને જ યાદ કરવાના છે. પોતાની જાતને ભૌતિક પ્રકૃતિમાંથી પાછી ખેંચી લેવાની છે, કારણ કે જીવનો મેઇન સ્વભાવ શું છે, ભગવાનનો દાસ છે. અને આપણી હૃદયમાં જ આપણે ભગવાનનું સ્મરણ કરવાનું છે, ધ્યાન ધરવાનું છે, મનમાં ચિંતન કરવાનું છે. અને આ જો આપણે આજીવન કરશું તો આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે એમના ધામમાં પહોંચી શકશું અથવા પ્રાપ્ત કરી શકશું. એટલે આમ જોવા જાવ ને તો આ છેલ્લા પ્રશ્ન પૂછવા માટે અર્જુને આખી એક સરસ મજાની સાંકળ બનાવી, ચેઇન બનાવી, સિક્વન્સ ઓફ પ્રશ્ન. અને એ સિક્વન્સ ઓફ પ્રશ્ન બી કેવી રીતે આવે છે એ આપણે જાણી લઈએ કે ભાઈ શું કામે ભગવાન શ્રી કૃષ્ણને અંત મોમેન્ટમાં યાદ કરવા છે. આ રીતે આપણે જાણીને તો જ આપણે કેવળ અને કેવળ કૃષ્ણને યાદ કરીએ. નહીં તો તમે જોજો ઘણા લોકોને એના પોતપોતાના કુળદેવી દેવી દેવતા યાદ આવે, એ પણ તો પોસિબિલિટી છે ને. તો આ બહુ સરસ મજાની અર્જુને આપણને 2 શ્લોકમાં આપણને સિક્વન્સ બનાવીને સમજાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ પણ એટલો સરસ જવાબ આપીને કહે છે કે ભાઈ આજીવન આપણે જો પ્રયાસ કરીએ તો ભગવાનને યાદ કરીએ અને ભગવાનને આપણે પ્રાપ્ત કરી શકીએ અને ભગવાનના ધામમાં પહોંચવું હોય તો.
હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8 થી લઈને 13મા શ્લોકમાં એટલે કે આજના ત્રીજા વિભાગ જે આપણે કમ્પ્લીટ કરવાનું છે એમાં જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કેવી રીતે આપણે આ પ્રોસેસ કેવી રીતે કરવી, કે ભગવાનનું આપણે સ્મરણ કરવાનું છે. હવે કેવા રીતે આપણે સ્મરણ કરવું એટલે કે હવે એપ્લિકેશન પાર્ટ આવે છે. જેમ આજની તારીખમાં હોય ને બધાને સોફ્ટવેરમાં ઇન્ટરેસ્ટ ન હોય, મને એની એપ આપી દે ને હું એપથી લઈને મારું કામ પતાવી દઈશ બધું, એટલે કે બધાને એપ્લિકેશન પાર્ટમાં ઇન્ટરેસ્ટ છે. હવે આપણે પણ જો ભગવાનનું સ્મરણ કરવાનું છે, હવે મને તું બતાવી દે, હું સમજી ગયો, ચાલ બધું જ્ઞાન મેં પ્રાપ્ત કરી લીધું છે, હવે તું મને બતાવ તો ભગવાનનું સ્મરણ કેવી રીતે કરવાનું. તો એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં કહે છે, મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ એટલે કે બધી ચીજોના જ્ઞાતા છે. જેમ ગઈકાલે 7મા અધ્યાયમાં ભગવાને કીધું ને હું ત્રિકાળ જ્ઞાની છું, ભવિષ્યનું પણ જાણું છું, ભૂતકાળનું પણ જાણું છું, વર્તમાનનું પણ જાણું છું, બધી ચીજો મને ખબર છે, એટલે કે સર્વજ્ઞ છે. પુરાતન એટલે કે અનાદિકાળથી ચાલતા આવે છે. ભગવાનનું આપણે કહી શકીએ કે ભગવાન ક્યાંથી ઉદ્ભવ્યા તો એ આપણને ક્યાંય ન મળે. ભગવાન અનાદિ છે. ભગવાન આપણે કહી શકીએ કે નિર્મૂળ છે, એટલે કે એનું કોઈ મૂળ નથી કે જેમાંથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રગટ થયા છે તો અવતરિત થયા છે. ભગવાન પોતે પોતાની જાતને સ્વયં પ્રગટ કરે છે અને અવતરિત કરે છે. નિયંતા છે. કોના નિયંતા છે? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. માયા, હા, ત્રિગુણી માયા. ત્રિગુણી માયાના નિયંતા છે. અને હજી ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગઈકાલના 7મા અધ્યાયમાં શું બતાવે છે? યાદ કરો. એક સરસ મજાની મોતી માળાનું એક્ઝામ્પલ આપીને પણ કહે છે બધી ચીજો તો ભગવાનના આધારે રહેલી છે, બધી ચીજોના ભગવાન નિયંતા છે. ત્રિગુણી માયા આપણને 12મા અને 13મા શ્લોકમાં સમજાવે છે. અને એની પહેલા તો ભગવાને કીધું ને કે બધી ચીજો મારા આધારે રહેલું છે, બધી ચીજોમાં મારો વાસ છે. કીર્તિમાન પ્રભુજીએ સેકન્ડ મોકલી દીધી છે. માળાના દોરા તરીકે, બરાબર, મોતીના દોરા તરીકે બધી ચીજોના નિયંતા છે, ધારણ કરતા છે, પોષણ કરતા છે. લઘુતરથી પણ લઘુત્તમ આપણી હૃદયની અંદર આત્માનો વાસ છે, એટલે વિચારો, અને ઈ પરમાત્મા કે છે. એટલે કે આપણે આત્મા જાણી ગયા છે કેટલો નાનો છે, વાળના અગ્રભાગના 10,000મા ભાગનો, એમાં પણ પાછા પરમાત્મા વસે છે. એટલે કે કેટલા માઇક્રો હોઈ શકે તમે વિચારશો. એટલે લઘુતરથી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા, બધી ચીજોના પાલન કરતા, ધારણ કરતા આપણે જાણી ગયા. સમસ્ત ભૌતિક કલ્પનાથી પર, એટલે કે આપણે ભૌતિક રીતે આપણે જાણીએ ને આપણે ભગવાનને ચિંતન કરી જ ન શકીએ, અથવા આપણી ઇન્દ્રિયોમાં અથવા આપણી સમજમાં આપણી બુદ્ધિમાં આપણે સમાવી જ ન શકીએ. શું કામે? તો કે ભગવાન આપણને 7મા અધ્યાયમાં શું બતાવે છે? કેવા 4 પડદા છે, તમને ખ્યાલ હોય તો? ક્યાં 4 પડદા કીધા હતા ભગવાને? હરે કૃષ્ણ. કામ, ક્રોધ, લોભ, મોહ. ના માતાજી. માયા, યોગ માયા. હા, ત્રિગુણી માયા અને યોગ માયા. ત્રિગુણી માયાના 3 પડદા, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, અને એને જો પાર કરી છે તો એની ઉપર પણ ભગવાનની યોગ માયા છે, જે ભક્ત અને ભક્ત જ કેવળ એને ઓળંગી શકે. એટલા માટે કે આપણી કલ્પનામાં આવી જ ન શકે, આપણી સમજ અને બુદ્ધિમાં આપણે ભગવાન વિશેનું ગમે તેટલું જ્ઞાન મેળવી લઈએ, એ અધૂરું જ છે. આપણે અચિંત્ય એટલે કે આપણે એનું ચિંતન પણ કરી ન શકીએ સંપૂર્ણ રીતે. તથા જેવો હંમેશા એક વ્યક્તિ છે, એટલે કે એક સાકાર રૂપમાં છે. ભગવાન ક્યારેય નિરાકાર, નિર્ગુણ, નિર્વિશેષ રૂપમાં આપણને પ્રાપ્ત થવા માટે બહુ જ ડિફિકલ્ટ છે, જે આપણે 6ઠ્ઠા અધ્યાયમાં જાણી ગયા હતા. પણ જો આવી રીતે ભગવાનના સાકાર રૂપમાં, સરસ મજાના શ્યામ સુંદર મુરલી મનોહર રૂપમાં, મુકુટધારી, બંસીધારી, વૈજયંતી માળાધારી, આવી રીતે જો ભગવાન પિતાંબરધારી, આવી રીતે જો ભગવાનનું સ્મરણ કરીએ તો આપણા માટે બહુ સહજ થઈ જાય છે. એટલે કે એ રીતે કરવું જોઈએ. એટલે કે કેવી રીતે ભગવાનનું સ્મરણ કરવું એ ભગવાન અહીંયા આપણને બતાવે છે. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને ભૌતિક પ્રકૃતિથી પર છે. આ ભગવાનની બધી અલગ અલગ ખાસિયત અથવા કેરેક્ટરિસ્ટિક બતાવે છે આપણને. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10મા શ્લોકમાં કહે છે કે મૃત્યુ સમયે જે મનુષ્ય પોતાના પ્રાણને 2 ભ્રમરની વચ્ચે સ્થિર કરીને યોગ બળે અવિચળ મનથી પૂર્ણ ભક્તિ સહ પરમેશ્વરના સ્મરણમાં પોતાને પરોવી દે છે, તે નિશ્ચિતપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પામે છે. એટલે કે જે 9મો શ્લોક આપણે જોયો ને, એ આપણે કહી શકીએ કે ભક્તિ યોગ માટે હતો. જે ભગવાનના ભક્ત હોય છે ને, એ આવી રીતે સરસ મજાનું ભગવાનનું સાકાર અને દ્વિભુજા રૂપ અથવા શરીરધારી રૂપમાં ભગવાનનું સ્મરણ કરે છે, ભગવાનને યાદ કરે છે, ભગવાનની ભક્તિ કરે છે. તમે જોજો ઘણી વખતે મરતી વખતે કોઈ માણસ જેને આ બધું જ્ઞાન હોય, એ કહેશે કે ભાઈ મને કોઈ ચીજની કાંઈ ઈચ્છા નથી, તમે બધા બી વયા જાઓ ને તોય મને કાંઈ મતલબ નથી, મારી સામે ખાલી તમે સરસ મજાનો કૃષ્ણ ભગવાનનો, રાધા કૃષ્ણનો ફોટો રાખી દો બસ.
એ ફોટો જોતા જોતા છે ને પોતે પોતાનો જીવ છોડી દેશે. કોઈ નહીં આવે મનમાં વિચારો. અને તમે કોઈ વિચારો, તમને કોઈ કહે કે તમે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં તમે ભગવાનને યાદ કરવાની કોશિશ કરો, મરતી વખતે એક તો ઓલરેડી કેટલા પ્રોબ્લેમ હોય, કેટલા વિચારો હોય, અને એમાં પાછા કોઈ આપણને આવા નિર્ગુણ અને નિર્વિશેષ રૂપે ભગવાનને યાદ કરવાનું કે વિચારો કેટલું ડિફિકલ્ટ હોય. આપણે કહીએ ને કે બિચારા મરતા માણસ ઉપર આપણે ઓર ટોર્ચર કરીએ છીએ, એના જેવું થયું હોય. એને શાંતિથી આપણે મરવાય નથી દેતા, એના જેવું થઈ ગયું આપણે. પણ જે માણસ ભગવાનનો ભક્ત હોય છે ને, એ કહેશે કે ભાઈ તમે બધા વયા જાઓ, મને કોઈ કાંઈ નથી જોતું, હું એકલો ઘણો બરાબર છું, મારી સામે ભગવાનનો ફોટો રાખી દો બસ. એનું યાદ કરતા કરતા જોતા જોતા પોતાનો દેહ છોડી દેશે. તમને યાદ હોય તો પ્રભુપાદજી, શ્રીલા પ્રભુપાદજી છે ને, ત્યારે એમના છેલ્લા શ્વાસ ગણતા હતા ને, ત્યારે એમણે પણ છે ને આવી જ એની સ્થિતિ હતી. એના રૂમમાં છે ને ઘણા બધા લોકો બધા હતા, પણ એને શું વિચાર્યું કે મને તમે ખાલી રાધા કૃષ્ણનો ફોટો મારી સામે રાખી દો બસ. એટલે કે કેટલું સરસ રીતે એને પોતે ભગવાનના ધામમાં પહોંચાય. તો અહીંયા જે પ્રમાણે આખી પ્રોસેસ બતાવે છે, ડેફિનેટલી આ ચીજ જે છે આ કોના માટે છે? તો કે જે લોકો અષ્ટાંગ યોગી અને હઠ યોગી છે ને એના માટે આ છે. ભગવાન ડેફિનેટલી એ ભગવદ્ ગીતાનું જ્યારે જ્ઞાન આપે છે, ભગવાને કોઈને બાદ નથી રાખ્યા, કોઈને બાકાત નથી કર્યા. ભલે એ આજની તારીખમાં કળિયુગમાં ડિફિકલ્ટ હશે, પણ કદાચ કોઈ એવો ભૂલો ભટકો કોઈ માણસ હોય કે જેને આ જ્ઞાન જોતું હોય, તો એને પણ ભગવાને આ બધું જ્ઞાન સંપૂર્ણ અને સરસ રીતે સમજાવ્યું છે ને કીધેલું છે. આપણે જેમ જાણ્યું તો છઠ્ઠા અધ્યાયમાં શું છે, મેં કીધું હતું ને કે ભાઈ આપણને આ બધી ચીજનો ઓછો અનુભવ હોય છે, તો આપણે એ રીતે એટલું સમજવામાં પણ આપણને ડિફિકલ્ટ થાય. આ પણ ચીજ એવી જ છે. હવે જે આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં કહે છે, જેવો વેદોના જાણકાર છે, એટલે કે જે માની લો જ્ઞાન પઠન કરવામાં અથવા તો વેદો ને બધા આપણા જે શાસ્ત્રો છે એમાં જ્ઞાન કેળવવામાં જે પોતે અવૃત થયેલા હોય, એના માટે કહે છે જેવો વેદોના જાણકાર છે, જેવો ઓમકારનું ઉચ્ચારણ કરે છે, અને જેવો સંન્યાસ આશ્રમમાં રહેલા મહાન મુનિઓ છે. એટલે કે અહીંયા બ્રહ્મચારી વિશે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. તેઓ બ્રહ્મમાં પ્રવેશ કરે છે. આવી સિદ્ધિની ઈચ્છા કરનાર વ્યક્તિ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે. અને હવે હું તને આ પ્રક્રિયા સંક્ષેપમાં વર્ણવીશ કે જે દ્વારા કોઈ પણ મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે હવે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવવાના છે 12મા શ્લોકમાં, એ પણ આપણે કહી શકીએ કે જે લોકો અષ્ટાંગ યોગ અને હઠ યોગી હોય છે, અને એવી કઠોર સાધના અને તપસ્યા કરીને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, બ્રહ્મચર્યનું વ્રત પાલન કરે છે, ડેફિનેટલી પોતે સંન્યાસ લઈ લીધો હોય છે, સંપૂર્ણ રીતે પોતાની ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવેલો હોય છે, બધી રીતે પોતે ભૌતિક દુનિયાથી અળગા થયેલા હોય છે, બધું છોડી દીધું હોય છે. એના માટે કઈ પ્રોસેસ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પછી 12મા શ્લોકમાં બતાવે છે. તો કે છે કે સમસ્ત ઇન્દ્રિયોના કાર્યોથી વિરક્તિને, એટલે કે સંપૂર્ણ રીતે પોતાને વિરક્ત કરી દેવાનું છે. પોતાનું સંપૂર્ણ રીતે ઇન્દ્રિયો ઉપર સંયમ મેળવવાનો છે. ઇન્દ્રિયોના બધા દ્વારો બંધ કરી દેવાના છે. યોગની સ્થિતિ, એટલે કે જે અષ્ટાંગ યોગ બતાવ્યું હતું ને, 8 પ્રક્રિયા આપણને, કોણ કહેશે મને અષ્ટાંગ યોગમાં ક્યાં 8 સ્ટેપ્સ હતા? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધરણ, ધ્યાન ને સમાધિ. સરસ હશે પ્રભુજી. એટલે કે આ બધી શું છે? યોગની સ્થિતિ અથવા યોગ ધારણા કહેવામાં આવે છે. એટલે કે અષ્ટાંગ યોગ જેને કહેવામાં આવે છે. ઇન્દ્રિયોના બધા દ્વારો બંધ કરવા અને મનને હૃદયમાં અને પ્રાણને મસ્તકમાં શિખર પર હતા બ્રહ્મરંધ્રમાં, એટલે કે 2 આંખના વચ્ચે અહીંયા કેન્દ્રિત કરીને મનુષ્ય પોતાની યોગ સ્થિતિમાં પ્રસ્થાપિત કરે છે. એટલે આવી રીતે જો સ્થિતિમાં જે પ્રસ્થાપિત કરે, અષ્ટાંગ યોગ અને હઠ યોગનો ફોલો કરીને અને ભગવાનનું સ્મરણ કરે, ચિંતન કરે, તો ડેફિનેટલી આને પણ ભગવાનની પ્રાપ્તિ થાય છે. પછી હવે 13મા શ્લોકમાં આપણને કહે છે કે આ યોગાભ્યાસમાં સ્થિત થયા પછી તથા અક્ષરોનું પરમ સંયોજન ઓમકાર, એટલે કે શું? ઓમ જે છે આપણે 3 અક્ષરોનો બનેલો છે. આ બધા ઘણી જાણતા બી હશો કદાચ, અ, ઉ અને મ. અને અ જે છે આપણા એકદમ પેટના આપણા આંતરડાથી આપણે આમ શરૂ કરવાનું હોય છે, મધ્ય ભાગમાં ઉ આવે છે, અને છેલ્લે આપણા હોઠમાંથી પછી મ નીકળે છે. એટલે કે અ, ઉ, મ, ઓમ, જેમ આપણે બોલીએ ને એવી રીતે ઓમકારનું ઉચ્ચારણ કરતા રહી જો કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ચિંતન કરે છે અને દેહનો ત્યાગ કરે છે, તો તે નિશ્ચિતપણે દિવ્ય લોકમાં જાય છે. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ તફાવત બતાવી દે છે તમને. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એમ નથી કહેતા કે ભાઈ મારા લોકમાં જાય છે, મારા ધામને પામે છે. જે ભક્ત હતો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે, મારી પ્રકૃતિને પામે છે અથવા મારા ધામમાં જાય છે. પણ જે લોકો આવા અષ્ટાંગ યોગ અથવા ધ્યાન યોગમાં સ્થિત થાય છે, એમાં ભગવાન એમ નથી કહેતા કે ભાઈ મારા ધામમાં જાય છે, દિવ્ય લોકમાં જાય છે. એટલે કે ભાઈ હોઈ શકે કે ઉચ્ચતર લોકમાં બધામાં જાય, ભગવાનમાં વિલીન બી થઈ જાય, પણ એ ભગવાનના ધામ સુધી નથી પહોંચી શકતા એ લોકો.
સરસ મજાનું અહીંયા એક્સેપ્શન અહીંયા ભગવાન બતાવી દે છે. હવે આ જે બે સ્થિતિ વર્ણવી ને ભગવાને, એક જે ભગવાનના ભક્ત હોય છે એને કેવી રીતે ભગવાનનું સરસ મજાનું શ્યામ સુંદર મુરલી મનોહરવાળા રૂપમાં ચિંતન કરવું જોઈએ, અને જે લોકો અષ્ટાંગ યોગી ને હઠ યોગી હોય છે એ લોકોએ કેવી રીતે અષ્ટાંગ યોગની પ્રોસેસ કરીને ઇન્દ્રિય ઉપર કાબુ મેળવીને બે આંખોની બધાની જે પોઝિશન બતાવી એવી રીતે જે ચિંતન કરે છે એ પણ ભગવાનને પ્રાપ્ત કરે છે અને ભગવાનના દિવ્ય લોકમાં જાય છે, પણ ભગવાનના ધામ સુધી પહોંચી શકતા નથી. તો આ બે જે અવસ્થા છે ને, આમ જોવા જાવ ને તો એક રીતે જોવા જઈએ ને તો આજે જેમ કે એક માતા હોય, આપણા વચ્ચે અત્યારે ઘણા બધા માતા ભક્તો છે, એ આપણે માતાને પૂછીએ કે તમારા ગર્ભાવસ્થામાં બાળક હોય એમાં તમને વધારે ખુશી હોય કે તમારા ખોળામાં નાનું બાળક રમતું હોય એમાં તમને વધારે ખુશી હોય? શું કહો છો? આપણા ખોળામાં જે નાનું બાળક હોય એને રમાડવામાં વધારે ખુશી હોય. ખોળામાં બાળક રમતું એમાં વધારે ખુશી થાય ને? અમારા ખ્યાલથી યુનિવર્સલ બધા હા પાડશે, બધી માતાઓમાં આમાં જ કહેશે. તો આ જે છે ને આ ભક્તિ યોગ છે. સરસ મજાનું ભગવાનના ખોળામાં છે ને આપણે ભક્તિ રૂપે છે ને બાળક રૂપે છે ને આપણે રમીએ છીએ. ત્યારે આ જે છે અષ્ટાંગ યોગમાં આપણે એક જાતનું ભગવાનમાં વિલીન થઈ જાય છે. ભગવાનની જે નિરાકાર અથવા જ્યોતિ અથવા જે પ્રકાશ છે એમાં વિલીન થઈ જાય છે. અને તમે જો ગર્ભાશયમાં બાળકની કેવી હાલત હોય છે, એમાં મળ મૂત્ર આ તે બધું હોય છે, અને અહીંયા કેવું સરસ મજાનું માતાના ખોળામાં બાળક રમતું હોય છે. તો આ જ ફરક છે. આપણે કહી શકીએ કે ભાઈ અષ્ટાંગ યોગ અને જે લોકો ભક્તિ યોગને પ્રાપ્ત કરે છે. તો અહીંયા આપણો પહેલો પાર્ટ કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ ભગવતી કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. જી જય શ્રી માતાજી. આપનો એડ્રેસ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે હરે જે કૃષ્ણ. હમણાં જય તમે બોલ્યા કે આપણે જ્યારે